मयूर प्रभु जी। हरे कृष्णा मयूर प्रभु जी। હરે કૃષ્ણ. हरे कृष्णा प्रभु जी। આપ પહેલી વાર જોડાયા છો? ના ના, દરરોજ દરરોજ. નહીં નહીં, એટલે આ બેચમાં પ્રથમ વાર છો એમ? હા હા. હરી બોલ. ક્યાંથી છો પ્રભુજી આપ? મોરબી. મોરબીથી. હા. ખૂબ સરસ. કેટલી બધી સુકૃતિ જોઈએ, કેટલી બધી કૃપા જોઈએ ભગવાનની, ત્યારે ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે. અને એમાં આપ લોક છો એટલે ખૂબ ખૂબ સારી વાત છે. આમ આપ લોકોના કૃપાથી જ અમારું જે ભક્તિમાં અમારો પણ વધારો થાય છે. તો આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આવી જ રીતે અમારી ભક્તિમાં વધારો કરવા માટે તમે અમને મોટિવેટ કરો. તો ચાલો, આજે આપણે સૌ મળી રહ્યા છે અધ્યાય 13 ની ચર્ચા કરવા માટે. તો આપ સૌનું શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન બેંગલુરુ. અને આપણે અધ્યાય 13 ની ચર્ચા કરવા માટે આપણે શરૂઆત કરીશું. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને, શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીને મંગલાચરણથી શરૂઆત કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते. तप्त काञ्चन गौराङ्गी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमः ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनीति नामिने. नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे. हरे कृष्णा. हरे कृष्ण हरे कृष्णा. आप સૌનું હરે કૃષ્ણ ફરીથી માતાજી, હરે કૃષ્ણ સર્વેને. हरे कृष्ण हरे माताजी। कृष्णा. हरे कृष्णा माताजी, शशि माताजी हरे कृष्णा, शरद प्रभुजी हरे कृष्णा, मोहन सिंह वालसिंह बारिया प्रभुजी हरे कृष्णा. हरे कृष्णा गीता કૃષ્ણ माता हरे માતાજી, દંડવત कृष्ण પ્રણામ. माताजी। हरे कृष्णा. સાદર પ્રણામ. આપ સૌના ચરણોમાં મારા વંદન છે. તો ચાલો, આજે આપણે અધ્યાય 13 ની ચર્ચાઓ કરીએ છીએ અને આપ સૌ ખૂબ ભાગ્યશાળી છો કે અધ્યાય 13 સુધી આપણે આવી ગયા. હે ને, ઘણા બધા લોકો પહેલો અધ્યાય, બીજો અધ્યાય, મેક્સ ટુ મેક્સ લોકો 3 અધ્યાય સુધી આવે, બરાબર, 6 અધ્યાય સુધી આવે. અને એના પછી ઘણા બધા લોકોની કન્ટિન્યુટી આ થતી નથી. જોવું તો પહેલા દિવસે આપણા ક્લાસની સંખ્યા કેટલી હતી, હે ને, 86 ને 85 હતી ને, અને આજે કેટલી છે જોયું. અને એની સાથે માયાદેવીનો પ્રભાવ. આજે કયો વાર?
શનિવાર, બરાબર ને? અને શનિવાર એટલે સેટરડે નાઇટ, એટલે કે બધા જ લોકો ભૌતિક જીવનના અંદર માયાદેવીનો ભરપૂર કહેવાય ને કે અહીંયા ગાડી પ્રકોપ હોય, હે ને? બધી જ જગ્યાએથી માયાદેવી આપણા ઉપર પ્રહાર કરવા માટે તૈયાર જ બેઠા હોય અને આપણે એના અંદર ફસાયા કરીએ. અને એટલા માટે ભગવાન આજે આવશે આજના અધ્યાયના અંદર છેલ્લું જે સ્લાઇડ છે એના અંદર ઉપરથી મધ ચાટવાની આપણને ખૂબ મજા આવે, હે ને? તો એવી જ રીતે છે, માયાદેવી આપણને મધ નામનું આપણને ચટાડ્યા કરે છે અને સામે મધમાખીઓ દંશ પણ મારે છે, પણ તોય આપણને મધ ચાટવું બહુ ગમે છે. ભગવાન હાથ આમ શું કહે આપે છે આપણને કે લે મારો હાથ પકડી લે, પણ આપણને એ હાથ દેખાતો નથી, આપણને મધ ચાટવામાં જ ઇન્ટરેસ્ટ હોય છે. કઈ વાંધો નહીં, ચાલો આજે આપણે અધ્યાય 13 ની ચર્ચાઓ કરીશું. આજથી આપણા છેલ્લા લાસ્ટ જે 6 ચેપ્ટર છે, આપણે પહેલા દિવસે જોયું હતું એક સેન્ડવિચ, બરાબર? એ સેન્ડવિચના અંદર કયા કયા ભાગ હતા? ચાલો તમે મને કહો. 3 ભાગ હોય ને સેન્ડવિચના, પહેલો ભાગ, બીજો ભાગ અને છેલ્લો. પહેલો શું ભાગ હતું? પહેલા 6 અધ્યાય કર્મયોગ, પછી બીજા 6 અધ્યાય ભક્તિ યોગ અને છેલ્લા 6 અધ્યાય છે એ જ્ઞાન યોગ છે. હરે કૃષ્ણ. હરી બોલ. થેન્ક યુ રોશની માતાજી અને અયાંશ પ્રભુજી કે ભક્તિ યોગ, હે ને? એવી રીતે બોલ્યા ભક્તિ યોગ, ખૂબ સરસ, બરાબર? તો પહેલા 6 અધ્યાય હતા આપણા, એ હતા આપણા કર્મયોગ, બરાબર ને? કર્મના પ્લેટફોર્મ પર આપણે રાખીને ભક્તિ કેવી રીતે કરવાની છે. વચ્ચેના 6 અધ્યાય હતા એ માત્ર ને માત્ર ભગવાન વિશેની આપણને એના અંદર જ્ઞાન આપવામાં આવ્યું, ભગવાન કોણ છે, એમની વિભૂતિઓ શું છે, એમના ભક્તો વિશેની વાત કરવામાં આવી અને છેલ્લે ભગવાનના સાકાર સ્વરૂપનું આપણે જ્યારે પૂજા કરીએ છીએ, અર્ચના કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, ત્યારે આપણને અલ્ટિમેટ આપણો લાઈફનો ગોલ છે આપણને કેવી રીતે પ્રાપ્ત થાય છે. અને ભગવાન જાતે આપણને કહે છે, બરાબર ને, કે જો આપણે ભગવાનની આવી રીતે સેવા કરીશું તો ભગવાન આપણને આ સાગરમાંથી, બરાબર ને, તો આ જે દુઃખ સુખનો જે સંસાર છે એ સાગરમાંથી ભગવાન આપણને જાતે ઉગારવા માટે આવે જ છે, બરાબર? તો આજથી આપણો જે ચાલુ થાય છે અધ્યાય 13 જે છે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, બરાબર? કે પ્રકૃતિ, પુરુષ અને ચેતના, એટલે કે જ્ઞાન યોગ. તો ગઈકાલે આપણે એક સીડી ભણ્યા હતા, બરાબર? ભક્તિની. એ ભક્તિના અંદર સૌથી પહેલું હતું અનન્ય ભક્તિ અને છેલ્લું હતું જ્ઞાન યોગ, બરાબર ને? હતું કે નહીં? જ્ઞાન યોગ હતું છેલ્લે કે બીજા નંબરે હતું? બોલો, બીજા નંબરે શું હતું? બોલો. કર્મયોગ નહીં, આપણે જોયું હતું પહેલા હતું અનન્ય, સાધના, બરાબર? બીજા નંબર પર સાધના ભક્તિ માતા. સાધના ભક્તિ હતી, બરાબર ને? તો એ પછી ત્રીજા નંબર પર શું હતું? બોલો. બીજા નંબરે સાધના. આપણાથી સાધના ના થાય તો શું કરવાનું? અનન્ય ભક્તિ તો આપણાથી નથી થતી, તો એના માટે આચાર્યોએ આપણને સાધના કરવા કીધું, બરાબર? કે આવું તમારું ડેલી રૂટીન છે, રૂટીન તમે ફોલો કરો ભક્તિ માટે, તો આપણે અવશ્ય અનન્ય ભક્તિ સુધી પહોંચીશું. પણ એ પણ નથી થતું તો શું હતું? બોલો. મંત્ર જાપ, નામ એ તો સાધના ભક્તિમાં જ આવ્યું ને. ત્રીજું શું હતો? કયો સ્ટેપ હતો? બોલો. નિષ્કામ કર્મયોગ, નિષ્કામ, બરાબર? નિષ્કામ કર્મ કરીશું આપણે, કે કોઈ ફળની ઈચ્છા વગરનું કાર્ય કરીશું તો ધીરે ધીરે આપણી આસક્તિ ઓછી થશે અને સાધના વધશે, તો આપણને અનન્ય ભક્તિ તરફ આપણે જઈશું, બરાબર? એના પછીનો સ્ટેપ કયો હતો? ચોથા નંબરનો સકામ કર્મયોગ, સકામ કર્મયોગ, બરાબર ને? કઈ ને આપણાથી નિષ્કામ નથી થતું, આપણાને દેખાદેખી વાળું કાર્ય કરતા આવડે છે, કંઈક લેવાની વૃત્તિથી તો આપણે ભગવાન પાસે જઈએ છીએ, પણ એટલીસ્ટ ભગવાન પાસે પહોંચ્યા તો ખરા, હે ને? કંઈક ને કંઈક લેવું છે એના માટે, તો એમ કરતા કરતા પણ આપણે ઉપર જઈશું, બરાબર? એના પછી શું હતું પાંચમા નંબર ઉપર? ધ્યાન યોગ, ધ્યાન યોગ, બરાબર? ઘર બાર છોડો, ચલો હરિદ્વાર વાળું ધ્યાન યોગ, હજારો વર્ષો સુધી તપસ્યા કરે, હે ને? એ બધું જ શું હતું? એ ધ્યાન યોગ હતું. અને છેલ્લે છઠ્ઠા નંબર પર શું હતું? જ્ઞાન યોગ, જ્ઞાન યોગ, બરાબર? તો ગઈકાલે તો ભગવાને આ જ્ઞાન યોગ આપણને છેલ્લે આપ્યો, તો હવે આજથી જે 6 અધ્યાય છે એ માત્ર બધું શું છે? જ્ઞાન યોગ છે. તો એ જ્ઞાન યોગ આપણને ભગવાને શા માટે આપ્યો? શા માટે એની જરૂર પડી? એ તો છેલ્લે છે. અને જ્ઞાન યોગ, બરાબર? જ્ઞાન યોગ મતલબ કે જ્ઞાનને ભગવાન સાથે જોડવાનું છે, ઓકે? તો એને જ્ઞાન યોગ મતલબ કે એ પણ ભક્તિ છે ને,
અને જ્ઞાન દ્વારા ભગવાનની ભક્તિ. તો એનું ઇમ્પોર્ટન્સ શું છે? શા માટે આપણે ભણીએ છીએ? બોલો, કેમ જરૂર છે એ જ્ઞાન યોગની? ના હરે ખબર કૃષ્ણ હોય. માતાજી. હરે હું કહું? કૃષ્ણ. હા હા બોલો. હા, ભગવાને એ તો કહી દીધું કે કર્મ નથી છોડવાનું, કર્મ તો હમ કરવાનું જ છે. અને ભગવાનને કૃષ્ણ ભાવનામાં રહીને કર્મ કરવાનું છે એ પણ કહી દીધું. પણ આપણે ભૌતિક સંસારમાં આવ્યા છે, તો અહીંયા પ્રકૃતિના 3 ગુણો હેઠળ આપણે માયાદેવીના પંજામાં રહીને કામ કરવાનું છે. તો એટલે હવે આ પછીના અધ્યાયમાં આપણને ખબર પડશે કે કર્મ કરવાના છે તો આપણે કયા ગુણમાં રહીને કર્મ કરવાના છે. એના માટે આ જ્ઞાન યોગ જરૂરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરી બોલ. બીજા કોઈને કેવું છે કશું? શા માટે જ્ઞાન યોગ જરૂરી છે? બોલો. ખોટું પડશે તો વાંધો નહીં. હા, આપણે માર્ક નથી આપવાના અહીંયા, બધા જ પાસ. ખોટું બોલશો તો પણ પાસ, સાચું બોલશો તો પણ પાસ. હે ને? આપણે ઉપર પાસ કોઈને કરવા જ નથી, આપણે ડાયરેક્ટ ભગવત ધામ જ મોકલવા છે. ખોટું બોલશો તોય ભગવત ધામ જઈશું ને સાચું બોલશો તોય ત્યાં જશું. એટલે અહીંયા ગાડી એવી કોઈ સિસ્ટમ જ નથી. બોલો બોલો, ચાલો. મેઘા માતાજી બોલો, ક્યારના વિચારો છો? શું બોલું? ખોટું જ ખોટું બોલી લ્યો, ચાલો. કરો અનમ્યુટ માઇક તમારું, કરો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. જ્ઞાન યોગ ભૂલી ગઈ માતાજી. કઈ વાંધો નહીં, યાદ કરી દો. બરાબર, ચાલો. બીજા કોઈને કેવું છે? હરે શરદ પ્રભુ, કૃષ્ણ. તમારું શું કેવું છે? હરે કૃષ્ણ. હા, કોણ બોલ્યા? હેતલ. હેતલ હરે માં. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી, બોલો. જ્ઞાન યોગ એ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટેનું કહી શકાય. આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટેનું મતલબ પોતાના માટેનું જ્ઞાન. આપણે શરીર નથી, આત્મા, એ તો કહી દીધું ને બીજા અધ્યાયમાં. બોલો, ચાલો. બીજા કોઈને થોડુંક મતલબ કોઈકને આપવો છે આન્સર કે આપણે જવા દઈએ આગળ? હે, મગજમાં કોઈ પણ હરે આન્સર આપવો કૃષ્ણ હોય તો માતાજી. હરે કૃષ્ણ. હા, કોણ બોલી રહ્યું છે? કિંજલ માતાજી, બોલો. માતાજી, આપણને જ્ઞાન હોય ને તો આપણે એ વસ્તુ સાથે વધારે સંપર્ક સાધી શકીએ છીએ. ઓકે, આપણી પાસે જ્ઞાન હોય તો એ વસ્તુ સાથે વધારે સંપર્ક સાધી શકીએ. ઓકે, તો કોનું જ્ઞાન અને કોની સાથે સંપર્ક કરવાનો છે આપણે? કૃષ્ણ ભગવાન સાથે. કૃષ્ણ ભગવાન સાથે સંપર્ક સાધવાનો છે. ઓકે, એટલે આપણને જ્ઞાનની જરૂર છે. ઓકે, ચાલો. સાચો જવાબ છે તમારો હા. અયાંશ પ્રભુજી બોલો. દિત્યા માતાજી, અયાંશ પ્રભુજી બોલો. તમે હેન્ડ રેઝ કર્યો છે? અનમ્યુટ કરીને બોલો. કોઈ ગુરુ આપણને જ્ઞાન આપે તો આપણે ભગવાન સુધી પહોંચી શકીએ. હરી બોલ. સાચી વાત છે. હા, ગુરુ આપણને જ્ઞાન આપે તો ભગવાન સુધી પહોંચી શકે, એટલા માટે જ્ઞાનની જરૂર પડે. સાચી વાત છે. યસ, લલિત પ્રભુજી બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. 12મા અધ્યાયના 6ઠા અને 7મા શ્લોકમાં ભગવાને કીધું કે હું મારા ભક્તોને જીવન મરણના ચક્રમાંથી છોડાવું છું, વ્યક્તિગત રીતે મુક્તિ અપાવું છું. તો પછી એના માટે આપણને આ જ્ઞાન આપે છે કે છેલ્લા 6 અધ્યાયમાં કે કેવી રીતે આપણે બહાર નીકળી શકીએ. અને આ જ્ઞાન છે ને આપણને માયાથી આપણી અનાસક્તિ કરાવે. માયાથી અનાસક્તિ થાય એટલે આપણે છે એ કૃષ્ણને જાણી શકીએ સારી રીતે, કૃષ્ણ સાથે જોડાણ કરી શકીએ. હરે કૃષ્ણ. હરે અને આપણે કૃષ્ણ. અત્યાર લગી હા, જ્ઞાન આપણે આત્માનું તો આપ્યું, પણ આપણે ભક્તિ જે કરવાની છે એ શરીરથી કરવાની છે. એટલે શરીરનું જ્ઞાન એ આપે છે. અને જે માતાજીએ કીધું કે આ ગુણમાં રહીને કેવી રીતે કર્મ કરવાનું, એ જ્ઞાન પણ હવે મળશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. તો આપ સૌએ બધાએ સાચા જવાબ આપ્યા છે. બરાબર, કે આપણે હવે જ્ઞાનની જરૂર શું છે? જો આપણે ઇવન લાસ્ટ અધ્યાયના અંદર પણ જોયું કે જ્ઞેય શું છે? ભગવાન
મતલબ કે ભગવાન પોતે છે અને જ્ઞાનનો વિષય પણ કોણ છે? ભગવાન છે. હવે જેવી રીતે લલિત પ્રભુજીએ કીધું કે આપણે એ તો ખબર પડી ગઈ કે આપણે ભગવાનની ભક્તિ કરવાની છે, આપણે શરીર નથી ને આપણે આત્મા છે, પરંતુ એક વસ્તુ બી તો છે ને કે આજે શનિવાર છે અને એક બાજુ મારે તો મૂવી જોવા જવાનું છે, આજે તો મૂવી જોવા જવું તો એની ટિકિટની પ્રાઇસ પણ ઓછી છે, તો એક બાજુ મારું મન તો ત્યાં પણ જાય છે ને એક બાજુ મારે ક્લાસ પણ અટેન્ડ કરવાના છે. એ બંનેમાં કરવું શું? બરાબર ને? ચલો એક શનિવાર તો હું ક્લાસ અટેન્ડ કરી નાખું, પણ બીજા શનિવારે તો મને એવી ઈચ્છા થઈ જાય કે ના મારે તો મૂવી જોવા જવું જ છે. તો એ શેના લીધે થાય છે? કારણ કે આપણે આ શરીરના અંદર રહીએ છીએ. બરાબર? તો આ શરીર વિશેનું જ્ઞાન કે આપણે જે આ ભૌતિક પ્રકૃતિ વિશેનું જે જ્ઞાન જે છે એ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. એ આપણે જ્યારે જાણીશું ત્યારે ને ત્યારે જ આપણે ભગવાન પ્રત્યે વધારે આસક્તિ રાખી શકીશું. આપણે કયા ગુણમાં કરીએ છીએ, જેવી રીતે આપણને રોશની માતાજીએ કીધું એવી રીતે, બરાબર ને? તો એ ગુણને અનુરૂપ થઈને આપણે ક્યાં સુધી જવાનું છે એ બધું જ આપણને હવેથી જે લાસ્ટ 6 અધ્યાય છે એના અંદર આપણને જાણવા મળશે. તો આજના અધ્યાયનું નામ છે ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. બરાબર? પ્રકૃતિ, પુરુષ અને ચેતના. તો આ અધ્યાયનું શરૂઆત થાય છે અર્જુનજીના પ્રશ્ન દ્વારા. બરાબર? તો આપણે એને ટોટલ 6 વિભાગના અંદર વહેંચ્યા છે. તો અહીંયા ગાડી કીધું છે ભગવાને કે 12મા અધ્યાયના અંદર શું છે? નિષ્કર્ષ શું છે? ભક્તિ છે. એટલે આખા જ ભગવદ્ ગીતા જે છે, ભગવદ્ ગીતાના અંદર પહેલા 6 ચેપ્ટરમાં કર્મ દ્વારા ભક્તિ કેવી રીતે વચ્ચે છે, એ આપણે ભક્તિ કેવી રીતે કરવાની છે, શુદ્ધ ભક્તિ, અને લાસ્ટમાં જે છે જ્ઞાન દ્વારા પણ લાસ્ટમાં કરવાનું શું છે? ભક્તિ કરવાની છે. એટલે આખી ભગવદ્ ગીતાનો સાર શું છે? ભક્તિ છે ભાઈ, ભક્તિ કરવાની છે. બરાબર? તો એ છે. હવે જ્ઞાન શા માટે રજૂ કરવામાં આવ્યું એ તમે બધાએ મને જવાબ આપી દીધા. બરાબર? તો અહીંયા આગળ અર્જુનજી પ્રશ્ન પૂછે છે. શું પ્રશ્ન પૂછે છે? કે હે કૃષ્ણ, હે પ્રકૃતિ તથા પુરુષ, હું પ્રકૃતિ તથા પુરુષ એટલે કે ભોક્તા, ક્ષેત્રજ્ઞનો જ્ઞાતા તેમજ જ્ઞાન તથા જ્ઞેય વિશે જાણવા ઈચ્છું છું. કયા કયા 6 પ્રશ્ન છે? બરાબર? પ્રકૃતિ કોણ છે? બરાબર? અને પુરુષ કોણ છે? ક્ષેત્ર કોણ છે? ક્ષેત્રજ્ઞનો જ્ઞાતા કોણ છે? અને જ્ઞાન અને જ્ઞેય શું છે? બરાબર ને? આટલા 6 પ્રશ્નો અર્જુનજી અહીંયા ગાડી પૂછે છે. ત્યારે ભગવાન કહે છે કે હે કુંતી પુત્ર, આ શરીરને ક્ષેત્ર કહેવાય છે અને જે આ ક્ષેત્રને જાણનારો છે તેને ક્ષેત્રજ્ઞ કહેવાય છે. જેમ કે અત્યારે નેક્સ્ટ સ્લાઇડના અંદર આ ટોટલ 6 પ્રશ્ન છે. બરાબર? પ્રકૃતિ કોણ છે? તો આ ભૌતિક પ્રકૃતિ. પુરુષ એ પ્રકૃતિને ભોગવનાર છે. ક્ષેત્ર એટલે આ શરીર છે. ક્ષેત્રજ્ઞ એટલે આ શરીરના અંદર રહેતો જે આત્મા છે એ છે. અને જ્ઞાનમ, જ્ઞાન કોણ છે? એ ક્ષેત્રજ્ઞને સમજવું એટલે કે જ્ઞાન, અને જ્ઞેય એટલે કે પરમાત્મા. જોઈએ આની અંદર ડિટેલમાં એક સ્લાઇડ છે, એના ઉપરથી આપણે અહીંયા ગાડી જોઈશું. બરાબર? ઓકે, એ થોડીક વચ્ચે આવશે, આપણે એના ઉપરથી પણ જોઈ શકીશું. તો હવે આપણને એવું થાય, બરાબર, કે આપણી જે આ ભૌતિક પ્રકૃતિ હે ને, તો પ્રકૃતિ શું છે? તો આપણે જ્યાં આગળ રહીએ છીએ, આપણી આજુબાજુ જે કાંઈ પણ વસ્તુ આપણને મળી રહે છે એ શું છે? પ્રકૃતિ છે, ભૌતિક પ્રકૃતિ. પછી પુરુષ કોણ છે? તો એ પ્રકૃતિને ભોગવનારો એટલે કે જેટલા પણ જીવો છે, બરાબર, આપણે બધા છે એ બધા શું છે? પ્રકૃતિને ભોગવનારા છે. પછી ક્ષેત્ર, ક્ષેત્ર શું છે? તો આ શરીર કે એનો ઉપયોગ કરીને આપણે આ પ્રકૃતિને ભોગવવાની છે. પછી છે ક્ષેત્રજ્ઞ. ક્ષેત્રજ્ઞ શું છે? તો એ આ શરીરમાં નિરીક્ષક આત્મા, બરાબર, કે એને જાણનારો. કોણ? શરીરના અંદર જાણનારો. શરીરના અંદર બે વસ્તુ હોય. કોણ હોય? એક તો આત્મા હોય અને બીજું હોય પરમાત્મા. તો આ બે વ્યક્તિ જે છે, એક પરમાત્મા અને એક આત્મા, એ આપણા શરીરને જાણે છે. એન્ડ આત્મા જે છે એ ખાલી દરેકની અલગ અલગ આત્મા છે, માટે એ બધાના પોતપોતાના શરીરને જાણે છે. જ્યારે પરમાત્મા છે, આપણને બધાને ખબર છે કે પરમાત્મા ભગવાન ક્ષીરોદક્ષાય વિષ્ણુ દરેકના હૃદયમાં પરમાત્મા તરીકે વાસ કરે છે. તો એ પરમાત્મા જે છે એ બધા જ જીવોના અંદર એક જ છે. બરાબર? ભલે એ લોકોનું સ્વરૂપ એમને અલગ અલગ બધી જગ્યાએ આપણને લાગે કે એમને અહીંયા ગાડી કર્યું છે, બરાબર, પરંતુ એ બધા એક જ છે. પરમાત્મા એક જ છે, ભગવાન એક જ છે. બરાબર છે? તો એ પરમાત્મા છે એ બધાને જ જાણે છે. જ્યારે આત્મા જે છે એ ખાલી પોતાના જ શરીરને જાણે છે. મારો આત્મા છે એ ખાલી મારા શરીરને જાણે છે, પરંતુ પરમાત્મા જે છે એ મેઘા માતાજીના શરીરને પણ જાણે છે, શરદ પ્રભુજીને પણ જાણે છે, મને જાણે છે, હિરલ માતાજીને જાણે છે, બરાબર, અયાંશ પ્રભુજીને બધાને જાણે છે. કેમ? કારણ કે પરમાત્મા એક જ છે. બરાબર? તો એ પરમાત્મા એ દરેકને જાણનારા છે, જ્યારે આત્મા જે છે એ માત્ર ને માત્ર પોતાના જ શરીરને જાણનારો છે. બરાબર? તો આપણને અહીંયા ગાડી ખબર પડી કે ક્ષેત્રજ્ઞ કોણ છે? બે છે. કોણ? એક આત્મા અને બીજું છે પરમાત્મા. એના પછી છે જ્ઞાનમ એટલે કે જ્ઞાન. એ શું છે? તો ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને સમજવું. બરાબર? ક્ષેત્ર એટલે કે આ શરીર
અને ક્ષેત્રજ્ઞ એટલે કે આત્મા અને પરમાત્મા એ બંનેને સમજવાનું એને શું કહેવાય છે? જ્ઞાન. હવે જ્ઞેય, બરાબર, જ્ઞેય શું છે? તો જ્ઞેય એટલે કે પરમાત્મા, બરાબર. તો પરમાત્મા ભગવાનને સમજવું સૌથી ઉપર, કે જ્ઞાનનો પણ ધ્યેય શું છે, એનો અલ્ટિમેટ સાર શું છે, એમ શું છે? તો એ છે જ્ઞેય. એ શું છે? ભગવાન છે, બરાબર. અત્યારે આપણે જોઈએ, જો આત્મા અને પરમાત્મા બંને ક્ષેત્રજ્ઞ અથવા તો શરીરના જાણનાર હોય તો આત્મા અને ભગવાન કૃષ્ણ વચ્ચે શું તફાવત છે, જે અત્યારે આપણે જોઈ ગયા, બરાબર. આત્મા એ ખાલી પોતાના શરીરને જાણે છે, જ્યારે ભગવાન કૃષ્ણ પરમાત્મા તરીકે એ દરેકને જાણે છે, બરાબર. ચાલો, તો હે ભારત, તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરનો જ્ઞાતા છું અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે. આ મારું મંતવ્ય છે, બરાબર. શું છે કે બધાના શરીરને, દરેકને જાણનારા કોણ છે? એ ભગવાન છે. અને આ જ્ઞાતાને જાણી લેવાનું, બરાબર, એટલે કે ભગવાનને જાણી લેવું, એ જ શું છે? આપણું જ્ઞાન છે, અલ્ટિમેટ જ્ઞાન છે. તો ચેતનાના વિવિધ તબક્કા છે, અહીંયા ગાડી આપણે આગળ જોઈશું. એના પહેલા એક આ સ્લાઇડ છે, બરાબર. આના અંદર તમને શું દેખાય છે? આ ફોટામાં તમને શું જોવાય છે? બોલો. ખેતર છે. ખેતર છે. પછી યસ, હિરલ માતાજી. યસ, હયાંશ પ્રભુજી બોલો. વાદળા છે, પછી નદી છે, ઝાડ છે, પછી આ મોટી મોટી એવી લાકડીઓ છે, હા, સળિયો છે, પછી સૂર્ય ભગવાન છે. હરી બોલ, બરાબર. તો એ બધું જ આપણને જોવાય છે. સરસ. હિરલ માતાજી બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી બોલો. પ્રકૃતિ છે. માતાજી, અહીંયા આ ખેતર બતાવ્યું છે, એટલે ખેતર છે ને એક ક્ષેત્ર દર્શાવે છે, અને એમાં રહેલો વ્યક્તિ કે જે ખેતરમાં ખેતી કરી રહ્યો છે એ ક્ષેત્રજ્ઞ છે, એટલે કે આત્મા છે. એટલે જેવી રીતે આપણા શરીરને આપણું આત્મા નિયંત્રિત કરે છે, એનું ઉદાહરણ આપ્યું છે કે જેવી રીતે કેમ આપણે ખેતરમાં આપણે બધી પ્રક્રિયાઓ કરીએ છીએ, પાક ઉગાડવાની ને જ્યાં સુધી પાક તૈયાર થાય ત્યાં સુધીની, એવી જ રીતે આત્મા આપણા શરીરને નિયંત્રિત કરી રહી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. એક જ મિનિટ. ઓકે, તો આપણને એ ખબર પડી કે એક ખેતર છે, બરાબર. તો આપણને બી ખબર હોય કે આપણા આમાંથી કેટલા લોકોના ખેતર હશે, બરાબર. ઘણા બધાના ખેતર હશે, પોતાની જમીન હશે, પોતાના ઘર હશે, હે ને. તો એને જાણનારા વ્યક્તિઓ કોણ? એક તો આપણું જેનું ખેતર હોય એને આપણી, મતલબ એના દસ્તાવેજ કોની પાસે હોય? જે એનો માલિક હોય એની પાસે હોય, બરાબર. આપણી પાસે હોય, મારું ખેતર હોય તો એના દસ્તાવેજ મારી પાસે હોય, બરાબર. કે કેટલા ચોરસ મીટરમાં છે, એનું ક્યાં આગાડી શું છે, ક્યાં કેટલું છે, એ બધું મને ખબર હોય. બીજા એના દસ્તાવેજ કોના પાસે હોય? બોલો. સરકારી અધિકારી પાસે. બરાબર, સરકારના અધિકારી પાસે હોય, બરાબર. સિટી સર્વેમાં હોય કે પછી નગરપાલિકા હોય કે પંચાયત હોય, એ લોકો પાસે હોય, બરાબર. એ ડેટા જે મારી પાસે છે એ ડેટા એમની પાસે પણ હોય. તો એવી જ રીતે આપણું જે આ શરીર છે, હે ને, તો એ શરીરના એક ડેટા મારી આત્મા પાસે એટલે કે મારા પાસે છે, અને બીજા ડેટા છે કે જે બધાના ડેટા કલેક્ટ કરે છે, અને જે ગવર્મેન્ટ છે બધાના ડેટા કલેક્ટ કરે છે. એવી જ રીતે એનું જે જાણ છે, એના વિશે જે જાણકારી રાખે છે, એ છે ભગવાન, બરાબર. કે જે બધા જ જીવો જેટલો પણ શરીર છે, બધા વિશેનું જાણકારી કોણ રાખે છે? ભગવાન રાખે છે. તો અહીંયા ઘડી આ ખેતર છે, આ માણસ છે, બરાબર. તો અહીંયા ઘડી એ ખેતી કરી રહ્યો છે, એને ખબર છે કે મારા ખેતરમાં આટલી આટલી વસ્તુ છે ને આ બધું છે. એના સિવાય બાજુવાળા ખેતર, બાજુવાળો જે હોય એને એટલી ખબર ના હોય, બરાબર. ખબર હોય તો થોડી ઘણી કે ભાઈ આજુબાજુ આડ બાજુ શું છે એ બધું ખબર હોય. પરંતુ અહીંયા ગાડી ઉપર આપણને દેખાય, બરાબર. ચતુર્ભુજ સ્વરૂપે પરમાત્મા છે, ભગવાન છે, એ તો ઉપર છે. તો એ આજુબાજુના પણ જેટલા પણ ખેતર છે ને, એ બધાની જાણકારી કોની પાસે છે? એ ભગવાન પાસે છે, બરાબર. તો ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. ક્ષેત્ર એટલે કે આપણું આ શરીર, અને ક્ષેત્રજ્ઞ એટલે કે શરીરને જાણનારા વ્યક્તિ, બરાબર. શરીરને જાણનારા બે વ્યક્તિ કોણ? એક આપણી આત્મા અને બીજા છે એક પરમાત્મા. પરમાત્મા એ દરેક ક્ષેત્રને જાણે છે, જ્યારે આત્મા એ પોતાના પર્ટિક્યુલર ક્ષેત્રને જાણે છે,
બરાબર. આપણે જોઈએ હવે તો વિભિન્ન ઋષિઓ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. તો હવે આપણને આ જે નોલેજ છે એનું રેફરન્સ ક્યાંથી મળે છે? તો એ વેદાંત સૂત્રમાંથી મળે છે. બરાબર. તો આપણે જોયું કે આપણા ઘણા બધા પુરાણો છે હે ને, તો એ પુરાણોમાંથી પછી ઉપનિષદો બન્યા. કેમ? કારણ કે આપણે પુરાણો વાંચી નહીં શકીએ એટલા બધા, તો એના અંદરથી ઉપનિષદો એનું શોર્ટ ફોર્મ બનાવ્યું. બરાબર. કે શોર્ટ ફોર્મ ના અંદર એક કોડેડ લેંગ્વેજ છે, આપણને ના ખબર પડે. બરાબર. તો એના અંદર પાછું વેદાંત સૂત્ર છે. તો આ બધી વસ્તુઓ છે કે જેના અંદર મતલબ એક હોય ને, એક સેન્ટેન્સ હોય ને એને કે તમારે આના ઉપર ટૂંકમાં નોંધ લખવાની છે. બરાબર. તો એના ઉપર પેજ ને પેજ બધું લખાઈ જાય. તો એવી જ રીતે આ બધી જે વસ્તુઓ જે છે વેદાંત સૂત્રના અંદર આપ્યું છે. કોઈકને જો ઈચ્છા હોય તો તમે આ પણ આગળ કરી શકો. ભગવાન અહીંયા આગળ વેદાંત સૂત્ર પણ એનો પણ રેફરન્સ લાવીને આપણને આપે છે. કેમ? કારણ કે ભગવાનને ખબર હતી કે આપણે લોકો છે એ લેંગ્વેજ સમજી શકીએ એમ નથી. બરાબર. તો પછી આપણે જેમ કહીએ કે આપણી ચેતના, બરાબર, ચેતનાના અલગ અલગ તબક્કાઓ છે. તો આપણે કઈ ચેતનામાં અત્યારે છીએ અને આપણે ક્યાં જવાનું છે? બરાબર. તો આપણી જે ચેતના જે છે, બરાબર, અન્નમય ચેતના, પ્રાણમય ચેતના, જ્ઞાનમય, વિજ્ઞાનમય અને આનંદમય. તો અન્નમય ચેતના એટલે શું? કે ભાઈ મારે ખાવું ખાવું ખાવું. બરાબર. કે જેની ચેતના માત્ર ખાવામાં હોય. બરાબર. કમાવું છે ને ખાવું છે, હેને, અહીં નહીં મોજ કરવી છે ને પતાઈ દેવું છે. બરાબર. એ છે આપણી અન્નમય ચેતના. પછી બીજું છે પ્રાણમય ચેતના, કે હવે એને એનાથી થોડુંક ઉપર આવ્યું કે ચલો હવે મને જમવાનું ને એવું બધું બરાબર મળી ગયું છે, ખાવાનું તો મારે એટલી મહેનત કરવી પડતી નથી ખાવા માટે, એ તો બધું થઈ જાય છે. બરાબર. હું મહેનત કરું છું એ પ્રમાણે. પરંતુ હવે મારે કે મોટો બંગલો જોઈએ છે, માટે મારે ફાર્મ હાઉસ જોઈએ છે, મારે 4 વ્હીલર જોઈએ છે. બરાબર. સારી રીતે કહેવાય ને કે સમાજના અંદર એક લેવલ ઉપર જવું. બરાબર. રહેવા માટે ભૌતિક દ્રષ્ટિએ. તો એ છે આપણી પ્રાણમય ચેતના. એના પછી આવે છે જ્ઞાનમય ચેતના, કે હવે એને એવું જાણવાની ઈચ્છા છે કે ચલો આ બધું તો મારી પાસે છે, પરંતુ હું કોણ છું? બરાબર. હું શરીર નથી, હું આત્મા છું. આ બધી વસ્તુને જાણવાની એને ઈચ્છા થાય. એ છે જ્ઞાનમય. બરાબર. પોતાના અંદર પ્રશ્નો થાય કે ભગવાન કોણ છે, હું કોણ છું, શરીર કોણ છું, એ થાય છે. પછી છે વિજ્ઞાનમય, કે એને તત્વતઃ જાણવાની ઈચ્છા થાય ભગવાન કોણ છે. બરાબર. ભગવાનની ભક્તિ કેવી રીતે કરવાની છે. જે ભક્તિ કરે છે લોકો વિજ્ઞાનમય ચેતનામાં છે. બરાબર. આપણે કહીએ ને કે ભક્તિ શું છે, તો એકચ્યુઅલમાં બધાને એવું લાગે કે ભક્તિ એ બહુ ઓલ્ડ ફેશન છે, બોરિંગ છે. બટ એકચ્યુઅલી ભક્તિ એવું છે કે એની સાથે સાયન્સ જોડાયેલું છે. બરાબર. એ બધી જ વસ્તુ આપણે અત્યારે જયારે જોઈએ, સવારે વહેલા ઉઠવાથી આપણે રાતની જે સુવાની પ્રક્રિયા છે ત્યાં સુધીમાં આપણા આચાર્યોએ જે કાંઈ પણ સાધના કરવા માટે આપણને આપી છે એ બધાનું સાયન્ટિફિક રીઝન છે. બરાબર. એવું નથી કે આપણે ભક્તિ કરીએ છીએ કારણ કે સાયન્ટિફિક રીઝન છે એટલે ભક્તિ કરીએ છીએ, નહીં, પરંતુ ભક્તિ કરીએ છીએ એના લીધે આ બધી સાયન્સ આપમેળે થાય છે. બરાબર. તો એ એવું છે, એ વિજ્ઞાનમય ચેતના. અને એના પછી જે વ્યક્તિ આમાં આવી જાય છે, ભક્તિ કરવા લાગે છે, એની ચેતના કેવી હોય છે? આનંદમય. બરાબર. હવે એ સંપૂર્ણ આનંદમાં છે. તો આપણે કઈ ચેતનામાં છે ખબર છે? તો અન્નમય ચેતના અને પ્રાણમય ચેતના, આ બેની અંદર જ આપણે અહીંયા ફર્યા કરીએ છીએ. તો હવેના જે 6 અધ્યાય છે, બરાબર, જ્ઞાન યોગ જે છે એ કેમ આપણને આપવામાં આવ્યું છે? કેમ? કારણ કે આપણે આ પ્રાણમય ચેતનામાંથી થઈને જ્ઞાનમય, જ્ઞાન લઈને આપણે વિજ્ઞાનમય ને આનંદમય સુધી પહોંચવાની આપણે સફર ચાલુ કરવાની છે. તો જેમ મતલબ કે ભક્તિ દ્વારા આપણને આનંદમય આપણે કઈ રીતે રહી શકીએ એના માટેની જે આ સફર છે આપણે ચાલુ કરવાની છે. આપણી ચેતનાને ઉપર લઈ જવાની છે. એટલા માટે આપણને આ યોગ અહીંયા આપવામાં આવ્યો છે, જ્ઞાન યોગ. બરાબર. તો આવી રીતે આપણું શરીર જે છે 5 મહાભૂત, બરાબર, અને 3 મન, બુદ્ધિ અને અહંકાર. બરાબર. એટલી વસ્તુઓનું બનેલું છે. 8 તત્વો છે એનું આપણું આ શરીર બનેલું છે. બરાબર. કે જેના અંદર કોણ છે? 5 મહાભૂત. બોલો, 5 મહાભૂત કયા કયા છે? બોલો. અગ્નિ, વાયુ, જળ, આકાશ. અગ્નિ, વાયુ, પાણી, આકાશ, પૃથ્વી. પૃથ્વી. પૃથ્વી, અગ્નિ, જળ, વાયુ અને આકાશ. હરી બોલ. બરાબર. પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ અને આકાશ. બરાબર ને? તો આપણા આ 5 મહાભૂત છે. આ 5 મહાભૂતનું બનેલું શરીર. એના અંદર બીજા 3 તત્વ એડ થાય. શું છે? મન, બુદ્ધિ અને અહંકાર. જેવી રીતે અહીંયા ગાડી છે. બરાબર. મન, બુદ્ધિ અને અહંકાર. અને 10 ઇન્દ્રિયો. બરાબર. 10 ઇન્દ્રિયો છે આપણી. અને એના શું કહેવાય, એની સાથે 5 ઇન્દ્રિયોના વિષયો. બરાબર. એવી રીતે ટોટલ 24 તત્વો થાય છે. એ 24 તત્વોનું બનેલું આપણું આ શરીર. બરાબર. એ શરીરના અંદર રહીને આપણું મતલબ કે આ ભૌતિક શરીર અને એની સાથે આપણું છે સોફ્ટવેર. જેમ કે આગળની સ્લાઇડમાં હતું, હું તમને કહું. જો
આ દેખાય છે બરાબર. આપણું આપણું મન, બુદ્ધિ અને અહંકાર, આત્મા બરાબર, સબટલ બોડી અને ગ્રોસ બોડી. તો એવી રીતે શું છે, તો આપણું આ જે શરીર છે 5 મહાભૂતનું બરાબર અને 8 તત્વોનું, એ શું છે, તો એ હાર્ડવેર છે. અને એની સાથે સોફ્ટવેર છે કયું? 3 તત્વોનું. કયું? તો એ આપણું મન, બુદ્ધિ અને અહંકાર, જે આત્માની સાથે ત્યાં ઉપર સુધી ટ્રાવેલ કરે છે. આપણું શરીર છૂટી જાય છે, પરંતુ એ શું થાય છે, એની સાથે ઉપર જાય છે. બરાબર, આવી રીતે. તો આપણને થાય ને, ભક્તોને તો ખબર છે બરાબર. આપણે ઘણા બધા જે રિચ્યુઅલ્સ કરતા હોય ને આફ્ટર ડેથ, બધા હે ને, શ્રાદ્ધ ને પિંડદાન ને બધું. કેમ? કારણ કે આપણો જે સોફ્ટવેર છે એની સાથે જાય છે બરાબર. તો હાર્ડવેર, મોબાઈલ તૂટી જાય તો શું મોબાઈલ બગડી જાય? કામ ના કરે? કરે છે ને બરાબર. એ નંબર બીજામાં નાખો તો વોટ્સઅપ ચાલુ થાય છે ને બીજા નંબરમાં. આપણા બધા જ સોફ્ટવેર, બધી જ એપ્લિકેશન ચાલુ થાય છે. કેમ? કારણ કે એનું સોફ્ટવેર સારું છે, પરંતુ હાર્ડવેર ખરાબ થયું છે, એની સ્ક્રીન ખરાબ થઈ છે, ખાલી ઉપરથી એનું શરીર ડેમેજ થયું છે બરાબર. તો એવી જ રીતે આપણું આ શરીર શું છે, એ હાર્ડવેર છે, અને એના અંદરનું સોફ્ટવેર એટલે શું છે, તો મન, બુદ્ધિ અને અહંકાર, કે જે આપણે અહીંયા આગળ જે કાંઈ પણ કર્મ કરીએ છીએ, જે કાંઈ પણ કરીએ છીએ, ઈચ્છા કરીએ છીએ, એ બધી જ વસ્તુ શું થાય છે, એના અંદર સ્ટોર થાય છે. એ સોફ્ટવેરમાં સ્ટોર થાય એટલે પછી શું થાય, અહીંયા આગળ આપણું જેવું મૃત્યુ થાય એવું આપણને બીજો જ્યારે જન્મ મળે છે, બીજું પંચમહાભૂતનું શરીર આપણને મળે, ત્યારે એ પંચમહાભૂતના એ શરીરના અંદર આ સોફ્ટવેર પણ ત્યાં આગળ ઇન્સ્ટોલ કરવામાં આવે. જેવી રીતે આપણે અત્યારે નવો મોબાઈલ લઈએ, જૂનો મોબાઈલ આપણે ચેન્જ કરીને નવો મોબાઈલ લઈએ, તો આપણે શું કરીએ? પહેલા તો આપણું ફોન ક્લોન નામની એપ્લિકેશન આવે. કેવી એપ્લિકેશન આવે? કે જેના અંદરથી આપણે બધા જ ડેટા નવા ફોનના અંદર ટ્રાન્સફર કરી દઈએ બરાબર. બેંકની ડિટેલ હોય કે સોશિયલ મીડિયાની ડિટેલ હોય કે આપણી પોતાની જેટલી પણ ક્લાઉડમાં જેટલી ડિટેલ હોય, એ બધી જ વસ્તુ આપણે નવા મોબાઈલમાં ટ્રાન્સફર કરીએ. એટલે પહેલા મારા જૂના મોબાઈલમાં જે બધી વસ્તુ હતું ને, મારા ફોટોઝ ને વિડીયોઝ ને જેટલું પણ હતું ને, જેટલી ફાઇલ, એ બધી જ મારા નવા મોબાઈલમાં પણ આવી જાય. પરંતુ મોબાઈલ કેવો છે? નવો છે. એટલે શરીર નવું છે, પરંતુ ઈચ્છાઓ કઈ હતી? એની એ જ હતી. તો એવી જ રીતે આપણું જ્યારે આ મૃત્યુ પામે છે આ શરીર બરાબર ને, ત્યારે આપણી આત્મા જે બીજું શરીર ધારણ કરે છે, એ શરીરના અંદર પણ આ મન, બુદ્ધિ અને અહંકાર સાથે આપણી જેટલી પણ ઈચ્છાઓ, આપણા કર્મો, જે કંઈ પણ છે, એ બધું જ એની સાથે ટ્રાવેલ કરે છે અને આપણા બીજા શરીરને પણ મળતું હોય છે. એટલા માટે ભક્તિ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કારણ કે ભક્તિ પણ આની સાથે ટ્રાવેલ કરશે, અને ભક્તિ ટ્રાવેલ કરશે તો આપણા નેક્સ્ટ બર્થના અંદર આપણને ખબર છે ને કે ભક્તિમાં વધારો થતો જાય છે. જેમ જેમ ભક્તિ મળશે એમ ભગવાન પ્રાપ્ત થશે બરાબર ને. તો એ આપણું ઉપરના લેવલે આપણે પ્રગતિ કરીએ છીએ એમ કહેવાશે. એટલા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે બરાબર. અને આના અંદર જેટલી પણ ક્રિયાઓ થાય છે એને શું કહેવામાં આવે છે? વિકાર કહેવામાં આવે છે. તો 5 ઘોડા બરાબર, આપણને ખબર છે કયું? તો 5 ઇન્દ્રિયો, આપણી 5 ઇન્દ્રિયો, મન, બુદ્ધિ અને અહંકાર બરાબર. તો અહીં ગાડી મન છે અને છેલ્લે આપણું બેસેલું છે આત્મા. તો આપણે શું કરવાનું છે? તો આ જ્ઞાન દ્વારા, જ્ઞાન યોગ છે એના દ્વારા આપણે આપણી આત્માને જગાડવાનું છે. શું કરીને? કે ભાઈ આ જે શરીર છે એને અત્યાર સુધી કોણ ચલાવી રહ્યું છે? તો અત્યાર સુધી એને કોણ ચલાવી રહ્યું છે? 5 સેન્સીસ, એટલે કે આપણી 5 ઇન્દ્રિયો, આપણું મન અને આપણી બુદ્ધિ ચલાવી રહી છે. કેમ? કારણ કે આપણી બુદ્ધિ કેવી છે? આપણી ભૌતિક છે, હા ને. તો એ બુદ્ધિને આપણે આધ્યાત્મિક કરવાની છે. આધ્યાત્મિક કેવી રીતે કરીશું? તો આવી જ રીતે આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈને, ભાગવતમનું જ્ઞાન લઈને, ભગવાન વિશેનું જ્ઞાન લઈને આપણે જ્યારે એને આધ્યાત્મિક કરીશું, ત્યારે આપણી આત્માને ખબર પડશે કે ઓ, મારું કામ તો આ છે બરાબર. કેમ? કારણ કે આત્માને કોઈની સાથે લેવા દેવા નથી, આત્માને પોતાની સાથે પણ લેવા દેવા નથી. કેમ? કારણ કે આત્માને તો ખાલી એક જ વસ્તુ ખબર પડે છે, એ છે ભગવાનની ભક્તિ, ભગવાનની સેવા કરવું. એટલું જ એને ખબર પડે છે. એની પાસે બીજી કોઈ વધારાની બુદ્ધિ છે જ નહીં બરાબર. પરંતુ એ તો એક આ એવા શરીરમાં, એવા હાર્ડવેરમાં મૂકવામાં આવ્યો છે કે જેના અંદર એ હાર્ડવેર પોતે ચાલે છે, એવા શરીરમાં કે જેના અંદર સોફ્ટવેર ઓલરેડી ઇન્સ્ટોલ છે બરાબર ને. અને એ દિશામાં એ આગળ વધે છે, પરંતુ એનું કામ તો ખાલી ભગવાનને પ્રાપ્ત કરવાનું છે. તો આપણે જ્યારે આપણું આ સોફ્ટવેર જે છે, સોફ્ટવેરના અંદર આપણે જ્યારે સારા ડેટા ઇન્સ્ટોલ કરીશું, સારા ડેટા ઇન્સ્ટોલ ક્યાંથી થશે? ભાગવતમમાંથી, ભગવદ્ ગીતામાંથી. તો આપણે શું કરવાનું છે? સોફ્ટવેરના અંદર જે જૂની પેલી શું કહેવાય ગેમ છે ને, એ બધી ગેમ છે, વગર કામની વસ્તુઓ છે, એને ડિલીટ કરીને શું કરીશું? નવી વસ્તુઓને ઇન્સ્ટોલ કરીશું. તો નવી વસ્તુ ઇન્સ્ટોલ એટલે શું? આપણું આ ભગવદ્ ગીતા, ભાગવતમ, ભગવાન વિશેનું જ્ઞાન. એ જ્ઞાનને આપણે જ્યારે ઇન્સ્ટોલ કરીશું, ત્યારે એના અંદર રહેલો જે આત્મા જે છે બરાબર ને, એ શું થશે? ખુશ થશે, અને એને અલ્ટિમેટ ગોલ એને ખબર પડશે કે મારે શું કરવાનું છે બરાબર. તો અહીંયા આગળ એક સરસ મજાનું એક એક્ઝામ્પલ છે જેનાથી આપણે શીખીશું કે આપણે શું કરવાનું છે એક્ઝેક્ટલી. તો એક
બેન હોય છે, બરાબર, આમ તો કહેવાય ક્વીન હોય છે, અને ક્વીન ને એક દિવસે બજારમાં જાય છે તો એક પોપટ એને બહુ ગમી જાય છે. પોપટ માટે શું કરે છે, એને ઘરે લઈ આવે છે, સોનાનું પિંજરું બનાવે છે, આજુબાજુ ઘણા બધા લોકોને ત્યાં રાખે છે, નોકર ચાકર, એસી વાળો રૂમ હોય છે, હે ને, આજુબાજુ શું કહેવાય એના માટે કે કોઈ એને લઈ ના જાય, ઉપાડી ના જાય એમ કરી અને ત્યાં એના માટે શું કહેવાય સોલ્જર, મતલબ કે એની સિક્યોરિટી પણ એટલી રાખે છે, સોનાનું પિંજરું છે, રોજ સાફ કરાવે છે, બધું જ કરે છે એના માટે, મ્યુઝિક સિસ્ટમ ને બધું. પરંતુ થોડાક દિવસ થાય છે ને તો એ પોપટ મરી જાય છે. બોલો કેવી રીતે મરી જાય? આપણને તો કોઈ આવું કઈ એટલી બધી ફેસિલિટી આપે તો મજા ના આવે. તો પોપટ શા માટે મરી ગયો બોલો? એને ખાવાનું નતું આપ્યું, એને જમવાનું નતું આપ્યું, ખાલી એમની રક્ષા જ કરી હતી. હરી બોલ. બરાબર. હિરલ માતાજી શું કહેવા માંગો છો? બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. એમને માત્ર પિંજરાને એટલે કે આપણા શરીરને જ સારું રાખવાનો પ્રયત્ન કર્યો. એની અંદર રહેલો પોપટે તો તેની જરૂરિયાત હતી ખાવું ને બધું, એ ના કર્યું એમ. આપણે પણ આપણા આત્માની જરૂરિયાતો છે એનું ધ્યાન નથી રાખતા. આપણે આપણા શરીરની સ્વચ્છતા અને શરીરને દેખાડવાનો જ પ્રયત્ન કરતા હોઈએ છીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. બરાબર. તો આ પોપટને શું જોઈતું હતું? ભાઈ, એને ખોરાક જોઈતો હતો, પરંતુ એ ખોરાક એને આપ્યો જ નહીં. બેન ભૂલી ગયા કે પોપટને ખાવાનું પણ જોઈએ છે, પરંતુ એ તો પોપટના અંદર એટલા બધા મોવાઈ ગયા, એટલા બધા આસક્ત થઈ ગયા કે એના માટે કે આ મરવું ના જોઈએ, આને કશું થવું ના જોઈએ, સોનાનું પાંજરું બધું કર્યું. તો આપણે આપણા શરીર માટે શું કરીએ છીએ? એવું જ કરીએ છીએ ને. કેટલી બધી વસ્તુ કરીએ છીએ આપણે. માતાજી હોય તો પાર્લરમાં જાય, દર મહિને 2 થી 5 હજારનો ખર્ચો પાર્લરનો હોય, હે ને. કેટલી બધી વસ્તુઓ આપણે કરીએ છીએ એના માટે, કેટલા અડધા ખર્ચા કરીએ છીએ, હે ને. આપણે રહેવા માટે એટલી ફેસિલિટી, લક્ઝરિયસ ઘર બનાવીએ છીએ, હે ને. તો કેટલી બધી વસ્તુ આપણે કરીએ છીએ. ઇવન ખાલી આપણા માટે નહીં, આપણે જેના અંદર આપણને આપણા જે પોતાના લોકો છે એમના અંદર પણ આપણને આસક્તિ છે, આપણે એ લોકો માટે પણ કરીએ છીએ. તો એના માટે બી કેમ? તો આપણે પણ એમના શરીર માટે કરીએ છીએ, હે ને. જો આપણે એના માટે ખરેખર કરતા હોય તો ભક્તિ કરતા હોય ને, એમને પણ આપણે ભક્તિ આપવી જોઈએ. પરંતુ આપણે શું કરીએ છીએ કે ના, પૈસા હશે તો જ પાવર હશે. તો આપણે પણ આપણા બાળકોને શું શીખવાડીએ છીએ કે ભાઈ, મોટા થઈને આવું કમાવાનું છે તારે, બરાબર. આટલા પેકેજની જોબ કરવાની છે, એના માટે બિચારો પહેલા ધોરણમાં, અત્યારે તો હું જોઉં છું કે પહેલા ધોરણમાં શું, પરંતુ સિનિયર કેજી, જુનિયર કેજી હોય ને ત્યારથી બિચારાને ટ્યુશન ચાલુ થઈ જાય. 2-3 કલાકનું પેલું શું કહેવાય બાલ મંદિર હોય, અને શું કહેવાય કલાકનું ટ્યુશન. પહેલા ધોરણમાં આવે ત્યારે તો સવારથી સાંજ સુધી, સવારે 10 થી 5 સુધીની સ્કૂલ હોય ને છેલ્લે 5 વાગે આવે છોકરું, અને 6 થી 7 વાગ્યાનું ટ્યુશન હોય. બિચારું થાકીને સુઈ જાય, અને બીજા જે ટાઈમ બચે એના અંદર હોમવર્ક કરે. હોમવર્ક પાછા 2 ટ્યુશનના અને સ્કૂલના, બરાબર. અને છેલ્લે શીખે છે શું કે આવી મહેનત કેમ કરવાની છે? કેમ? કારણ કે સારા માર્ક લાવવાના છે, સારા પર્સન્ટેજ લાવવાના છે. કેમ લાવવાના છે? કેમ? કારણ કે સારી કોલેજમાં કે સારી આગળ આપણને એડમિશન મળે. કેમ એડમિશન લેવાનું છે? કેમ? કારણ કે સારા પેકેજની જોબ મળે. સારા પેકેજની જોબ કેમ? કારણ કે આ બધા શોખ આપણે પૂરા કરી શકીએ, બરાબર. તો આના અંદર ક્યાં આવ્યું જ્ઞાન? હે ને. આના અંદર આપણે બધી જ વસ્તુ શેના માટે કર્યું છે? આપણા શરીર માટે કર્યું છે. આત્મા માટે શું કર્યું? આત્મા માટે તો કંઈ જ ના કર્યું. તો એવી જ રીતે આપણો જે આત્મા છે, ધીરે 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 શું થાય છે? મરતો જાય છે. ને જ્યારે મરે છે, જો કે આત્મા કેવું છે? અવિનાશી છે ને, એનું તો ક્યારે મૃત્યુ થતું નથી. પરંતુ પછી જ્યારે નેક્સ્ટ બર્થ જ્યારે પ્રાપ્ત કરે છે, નેક્સ્ટ બોડી એને મળે છે, 5 મહાભૂતનું શરીર, ત્યાં આગળ પણ આ જ વસ્તુ સેમ રિપીટ થાય છે. કેમ? કારણ કે સોફ્ટવેર તો એનું એ જ હતું, કેવું હતું કે મારે પૈસા કમાવાના છે, મારે આ કરવાનું છે, મારે તે કરવાનું. તો નેક્સ્ટ બોડીમાં પણ એ એવું જ કરશે, બરાબર. તો એટલા માટે તો આત્મા માટેનો ખોરાક શું? બરાબર. આત્મા માટેનો એક જ ખોરાક છે, ભગવાનનું નામ, હરિનામ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બરાબર. આ જ છે આપણા આત્મા માટેનો ખોરાક, જે આપણે કરવું જોઈએ. પરંતુ આપણે શું કરીએ છીએ? રોજ એને સોનાના પિંજરામાં રોજ જોઈએ છે, રોજ બધું આપીએ છીએ, રોજ આપણે સવારથી સાંજ સુધીની ડ્યુટીઓ કરીએ છીએ, અને ઘરનો ટાઈમ નથી મળતો, અને કંઈ નથી મળતું, બરાબર. ના, અમને તો ટાઈમ ના મળે. એક માળા કરવાનો અમને ટાઈમ ના મળે, બરાબર ને. તો પછી એક દિવસ આપણું આવું જ થશે. એક માળા કરવાનો ટાઈમ નહીં મળતો ને, કંઈ નહીં, બીજા બર્થમાં પછી આવું જ થશે, બરાબર ને. તો આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, આપણે આ કરવું જોઈએ, બરાબર. તો અહીંયા આગળ ભગવાન કહે છે કે જે વ્યક્તિની પાસે ખરેખર જ્ઞાન હોય ને, તો એના અંદર કયા કયા લક્ષણો ડેવલપ થાય છે.
આપણે આપણા બાળકોને સ્કૂલમાં મોકલીએ છીએ, ટ્યુશનમાં મોકલીએ છીએ, સારામાં સારું આપણે એને એજ્યુકેશન આપીએ છીએ, એનો મતલબ શું કે મારું છોકરું બહુ જ્ઞાની છે. તો જો તમારું છોકરું જો જ્ઞાની હોય તો એ જ્ઞાનીના અંદર આટલા લક્ષણો હોવા જોઈએ. અત્યારે આ લક્ષણો આપણે જોઈશું તો જોઈશું કે અત્યારના આપણે બાળકોને જે એજ્યુકેશન આપીશું ને એનાથી સાવ વિપરીત લક્ષણો છે એમની પાસે. બરાબર. તો સૌથી પહેલું લક્ષણ કયું છે? વિનમ્રતા. બરાબર, કે જેટલા પણ મોટા હોય, વડીલો હોય, એ બધાની સાથે વિનમ્રતાથી વર્તે. પરંતુ આપણને ખબર છે કે આપણી જનરેશનના જે લોકો છે એ બધાને મોટાનું વિનમ્રતા તો શું, પરંતુ એમને તો ગમે ત્યાં રીતે આપણે ઉતારી પાડવાનું જ આવડે છે. બરાબર. એ લોકો કોઈની પણ વિનમ્રતા નામનો તો એ છે જ નહીં. કેમ? કારણ કે અમે તો ઘણા મોટા ડોક્ટર છે, અમે તો એન્જિનિયર છે, અમે તો આટલું ભણી ગયા છે, અમારી પાસે તો આ છે, અમારી પાસે તો તે છે. વિનમ્રતા નામની કોઈ વસ્તુ એનામાં હોતી નથી. બરાબર. પછી દંભ વિહીનતા, પછી છે અહિંસા. હે ને, ગમે તેવું ખાય છે, જોઈએ છે ને આપણે, હિંસા જ કર્યા કરે છે. ચાઇનાની તો વાત જ આપણે કરવાની નથી. બરાબર. પરંતુ આપણે અહીંયા ગાડી રહીએ છીએ એ પણ માંસાહાર ને આ ને તે કેટલું બધું અહિંસાના પગલે ચાલે છે. પછી છે સહિષ્ણુતા, સહનશીલ હોવો જોઈએ. પરંતુ આજે કોણ છે સહનશીલ? બરાબર. બોસ ખાલી 2 વાત બોલી જાય તો એના અંદર તો એવું થાય કે મારે તો નોકરી છોડી દેવી છે. ઘરવાળા મમ્મી પપ્પા કશું કહે તો કે ઘર છોડીને જતું રહેવું છે. એમાં મેં શું કહેવાય, કેસ પણ એવા જોયા છે કે જેના અંદર ઘરેથી કીધું હોય ને કે બેટા તને આટલા રૂપિયા આપ્યા હતા તો આમાંથી કેમ આટલો ખર્ચો કર્યો, મતલબ કે આ ખર્ચો ક્યાં કર્યો, તો બીજા દિવસે છોકરો ફાંસો ખાઈ જાય. બોલો, સ્યુસાઇડ કરી લે. કેમ? એટલા માટે, કારણ કે મને કેમ પૂછ્યું તમે, મારી પાસે હિસાબ કેમ માંગ્યો. બોલો, આટલું આ સહિષ્ણુતા. બરાબર. સહનશીલતા છે જ નથી. સરળતા, સદગુરુનો આશ્રય. બરાબર. સરળ હોવા જોઈએ પરંતુ સરળતા તો છે જ નથી. બરાબર. તો એ સરળતા શેમાં આવે? એમના વ્યવહારમાં આપણને સરળતા જોવાય. બરાબર. પરંતુ અહીંયા ગાડી તો બીપીએલ લોકો, બાપના પૈસે લીલા રહે. બાપ પણ એ જ કરતા હોય. શું કરતા હોય કે આપણે ચાલો મારા બાળક માટે મારે ભેગું કરવું ને, બાળક પણ એ જ કરતો હોય. બાપાએ ભેગું કર્યું છે ને તો આપણે આપણા માટે જ કર્યું છે ને, આપણે શું કરવા પછી જવા દઈએ. બરાબર ને. તો ભલે કશું જ ના આવડતું હોય, ભલે કશું ના થતું હોય, તેમ છતાં એટલો દેખાડો કરવો. બરાબર. તો સરળતા છે નહીં. પછી છે સદગુરુનો આશ્રય. આના અંદર ભગવાન જાતે કે છે કે સદગુરુનો આશ્રય એટલે કે, 1 મિનિટ, મારો અવાજ આવી રહ્યો છે? હા માતાજી, આવે છે. ઓકે. અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે ને તો આજુબાજુ એક્સ્ટ્રા નોઇઝીસ પણ છે, એટલે કદાચ ના આવે તો તમે મને વચ્ચે કહેજો, ડિસ્ટર્બ થાય તો. ઓકે, ચાલો. તો અહીંયા ગાડી છે સદગુરુનો આશ્રય. બરાબર. તો દીક્ષા ગ્રહણ કરવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. કે ભાઈ અમે તો દીક્ષા કરી એટલે દીક્ષા તો કોણ લે? કે જે સંન્યાસી બની ગયું હોય ને એ દીક્ષા લે. બરાબર ને. અમારી પાસે હતા, અમે જયારે અમારા દીક્ષાના ફોટોઝ ને એવું અપલોડ કર્યું ને તો ઘણા બધા એવું કે આ ઉંમરે તો કઈ દીક્ષા લેવાય, કે તારે બીજું કઈ કરવાનું નથી, તારે લગ્ન વગન કરવાના નથી, ઘર બાર નથી માંડવાનું, તો કે તું એ દીક્ષા લઈ લીધી. એ લોકોને એવું લાગે કે દીક્ષા લઈ લીધી એટલે હવે આપણે બસ સંન્યાસી બની ગયા, ભગવો પહેરી લઈશું ને આપણે જતા રહીશું. અરે દીક્ષા એવું નથી. દીક્ષાનો અર્થ એવું છે કે આપણે સદગુરુનો આશ્રય લઈને જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે. એમની કૃપાથી જ્ઞાન પ્રાપ્ત થશે અને એ જ્ઞાન પ્રાપ્ત કરીશું તો આપણું જે જન્મનું જે આ અહીંયા ગાડી જે ચક્ર છે એ પૂરું થશે. બરાબર. ભક્તિ પ્રાપ્ત થશે. પરંતુ એ લોકોને એ ખબર નથી. કેમ? કારણ કે દીક્ષા લેવાથી ઘણા બધા નિયમોનું પાલન કરવું પડે. હવે આપણાથી નિયમોનું પાલન તો થાય ના, એટલે આપણે દીક્ષા લેવી નથી. બરાબર ને. તો ભગવાન જાતે કહે છે કે સદગુરુનો આશ્રય ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. પછી છે પવિત્રતા. અને અત્યારની આપણે પવિત્રતા જોઈ ને, બહુ ભણેલા લોકોએ રાત્રે તો બહુ જ મેં વાંચ્યું છે, મને છે ને હવે મને બહુ ઊંઘ આવે છે, મમ્મી મને સવારે ઉઠાડતા ના. બરાબર. શનિવાર છે, આજે બહુ આખું વીક કામ કર્યું છે, આજે સેટરડે નાઇટ છે, મસ્ત ઊંઘીશું. બરાબર ને. તો ઊંઘીશું એટલે કેટલા વાગે રાત્રે ઊંઘે? કેટલા વાગે ખબર? રાત્રે 4 વાગે. એ રાત તો કહેવાય જ ના. એકચ્યુઅલમાં આપણા વૈષ્ણવો તો 4 વાગે ને 3:30 ઉઠતા હોય ને લોકો 4 વાગે ને 5 વાગે ઊંઘે અને રવિવારના દિવસે બપોરના 2-3 વાગે ઉઠે. બરાબર. 2-3 વાગે ઉઠીને પણ શું કરે કે ક્યાંકથી ભાઈબંધનો ફોન આવે એટલે કે ચલો આપણે અહીંયા જવાનું છે, આ શો છે, પેલું છે, એટલે નાયા ધોયા વગર મોબાઈલ મંતરવા ચાલુ થઈ જાય, જતા રહે. બરાબર. તો પવિત્રતા નામનો તો કોઈ ગુણ જ નથી. બરાબર ને. પરંતુ જેની પાસે જ્ઞાન છે એના અંદર આ ગુણ આવે છે, પવિત્રતા. એના પછી છે સ્થિરતા, આત્મસંયમ, ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ. બરાબર. આત્મસંયમ, આપણે તો આપણા પોતાના ઉપર સંયમ જ નથી. અહીંયાથી કીધું હોય કે આપણે ભોગ ધરાયા વગર ખાવાનું નથી, પણ સામે પાણીપુરી દેખાઈ જાય તો ના ભગવાન આજે લઈ લઉં છું, બરાબર, પછી કાલથી નહીં લઉં. હે ને. તો એ છે આત્મસંયમ. આપણા ઉપર પોતાના ઉપર સંયમ જ નથી. બરાબર. પછી છે ઇન્દ્રિય તૃપ્તિના વિષયોનો ત્યાગ. જેટલા પણ ઇન્દ્રિય તૃપ્તિના વિષયો છે, બરાબર, એ બધી જ વિષયોનો શું કરે છે? અહીંયા
ત્યાગ કરે છે. ખોટી વસ્તુ અહીંયા ગાડી કરવાની નથી. એવું નથી કે ભક્તિ કરો એટલે આપણે ઘર-બાર છોડી દેવાનું છે, સંસાર છોડી દેવાનું છે, એવું નથી. પરંતુ એક્સ્ટ્રા, બરાબર, કે જે આપણે પોતે ઇન્દ્રિય તૃપ્તિ માટે જે કાર્ય કરી રહ્યા છે એ છોડવાનું છે. અહીંયા ગાડી આપણને આચાર્યો શું કે છે, ભગવાન શું કે છે કે એ ઇન્દ્રિય તૃપ્તિના જેટલા પણ વિષયો છે એને આપણે ભગવાનમાં લગાડવાના છે. પરંતુ અહીંયા ગાડી શું કરે છે, લોકો ઇન્દ્રિય તૃપ્તિ માટે આગળ ને આગળ જાય છે. પછી મિથ્યા અહંકારનો અભાવ, બરાબર ને, કેવો છે મિથ્યા અહંકાર, કે હું તો ભાઈ ડોક્ટર છું, હું આ છું, હું તે છું, મારી સાથે તો આવું થવું જ ના જોઈએ, હે ને, એ છે આપણો મિથ્યા અહંકાર, હે ને. પરંતુ અહંકાર હોવો જોઈએ શું, કે ના, હું ભગવાનના ભક્ત છીએ, બરાબર, ભગવાન અમારા સ્વામી છે, એ અમારા રક્ષક છે, એવો અહંકાર આપણને મતલબ એ સારો છે. પરંતુ આ મિથ્યા અહંકાર કે જેના લીધે આપણે આ જન્મ મૃત્યુના મરણ જે ચક્ર છે એના અંદર આવ્યા છીએ, સૃષ્ટિનું સર્જનના કારણે થયું છે, બરાબર. પછી જન્મ મૃત્યુ જરા વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ, એને કોઈ ફરક ના પડે, જન્મ મૃત્યુ જરા અને વ્યાધિ, બરાબર, એ એના માટે કાર્ય જ ના કરે, એ એની ભક્તિમાં આગળ વધે જો પૂર્ણ એને સારું જ્ઞાન હોય તો. પરંતુ આપણે શું કરીએ છીએ, આપણે તો ફરીથી ને ફરીથી કઈ નહીં, ચાલો ને હવે 4 દિવસની જિંદગી છે, જીવી લઈએ, બરાબર. જન્મ મૃત્યુ અને જરા વ્યાધિ, જન્મના અંદર પણ એટલી જ પીડા છે, એને જન્મના અંદર ખૂબ પીડા છે. 9 મહિના બાળક એની માતાના ગર્ભમાં રહે છે, એના અંદર ઘણા બધા એ જંતુઓ છે, એને રોજ ને રોજ એને દંશ મારતા હોય છે, એનાથી એને સહન નથી થતું. ત્યારે એ ભગવાનને પ્રોમિસ આપે છે કે હે પ્રભુ, મને બહાર કાઢો, હું ચોક્કસ બહાર નીકળી ને હું તમારી ભક્તિ કરીશ. એમ કરીને બહાર આવે છે, તો બહાર નીકળતી વખતે પણ એને એટલી જ પીડા થાય છે, ઘણી જ બધી વસ્તુ સહન કરવી પડે છે. અને જેવો બહાર આવે છે ત્યારે એને જે ભગવાનને પ્રોમિસ આપ્યું હોય ને, એ પ્રોમિસ પૂરી કરાવવાની જવાબદારી એના માતા પિતાની હોય છે, કે એને ભક્ત બનાવવો જોઈએ. પરંતુ આપણે શું કરીએ છીએ, આપણે એને ભક્ત નથી બનાવતા અને એને આપણે માયાના ભક્ત બનાવીએ છીએ. અને એના પછી શું થાય છે, મૃત્યુ, બરાબર ને. તો જ્યારે એનું મૃત્યુ થાય છે ત્યારે ફરીથી ને ફરીથી એને જન્મની પીડામાંથી પસાર થવું પડે છે. પછી મૃત્યુ વખતે પણ એટલી જ પીડા થાય છે. કેવી, તો એ કે છે કે 60,000 જે વિષ્ણુઓ છે એ દંશ મારે ને એટલી પીડા આપણને આ શું કહેવાય, મૃત્યુ વખતે થાય છે, બરાબર. તો એ વખતે એટલી બધી પીડા કે આપણે યમદૂતોને જોઈને આપણા જે શું કહેવાય શરીરના જેટલા પણ છિદ્રો છે ને, બરાબર, ઓપનિંગ, એ બધામાંથી આપણા શરીરનો બગાડ નીકળે, બરાબર, આંખમાંથી, નાકમાંથી ને બધી જગ્યાએથી, બરાબર. તો એ છે મૃત્યુ, બહુ ખરાબ છે, એ વખતે બહુ પીડા થાય. એના પછી છે જરા, બરાબર, એ છે આપણી આ શું કહેવાય ઘડપણ, બરાબર ને. ઘડપણના અંદર પણ ખૂબ કષ્ટ છે, આપણને ખબર હોય, બરાબર ને, કે એ વખતે એકલતા નામનો જે એક લક્ષણ છે એ ખૂબ સતાવતો હોય. કેમ, કારણ કે એમની સાથના કોઈ હોય નહીં, એમની ઉંમરના કોઈ હોય નહીં, એ લોકોને એમના બાળકો પ્રત્યે ખૂબ આસક્તિ હોય, બહુ આશા હોય કે મારું બાળક મને આવું કરશે, તેવું કરશે. પરંતુ બાળકો એમની ઈચ્છાઓ પૂરી કરી ના શકતા હોય, બરાબર, કારણ કે એ લોકોને એટલી કઈ પડી, કારણ કે જ્ઞાની તો છે જ નહીં ને. એ લોકોએ પણ શું કર્યું હોય, આખી જિંદગી કમાવાનું કમાવાનું કમાવાનું, પોતે પણ કમાયા હોય, છોકરાઓને પણ કમાવા મોકલી દીધા હોય. એટલે પછી કરે શું, છોકરાઓ પણ આવે એમની પાસે નહીં આવે, કારણ કે સાચું જ્ઞાન જ નથી આપ્યું, બરાબર. એટલે એ છે આપણી જરા, કે જે ઘડપણ છે એના અંદર ખૂબ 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 જે પ્રોબ્લેમ છે એ બધું છે, બરાબર. સારી રીતે આપણે ભક્તિ ના કરી શકીએ, સારું આપણે જમી ના શકીએ, કશું જ ના કરી શકાય, બરાબર. એના પછી છે આપણા વ્યાધિ, બરાબર ને, કે આપણા જેટલા પણ રોગ છે, જેટલા ડિસીઝ છે, એના અંદર પણ ઘણા કષ્ટ છે, કે એ કષ્ટ બીજા કોઈ વ્યક્તિ સહન ના કરી શકે. મારી પાસે ભલે કરોડો રૂપિયા હોય, કરોડો રૂપિયા હોવા છતાં જો મને કેન્સર હોય તો એ કેન્સરનું દુઃખ બીજા કોઈ વ્યક્તિ હું કરોડો રૂપિયા આપું તો એ ના લઈ શકે, એ મારે પોતે જ ભોગવવું પડે, બરાબર છે ને. તો એવી જ રીતે વ્યાધિ છે એ પણ પોતે જ ભોગવવું પડે છે. એ મતલબ કે એ જ છે આપણે આ જીવન જે આપણને મળ્યું છે, ભૌતિક શરીર, એના અંદર જે આ 4 મહાન દુઃખ છે, કયા કયા, તો જન્મ, મૃત્યુ, જરા અને વ્યાધિ. આપણે આ ભૌતિક જગતના અંદર આ જે મુખ્ય 4 દુઃખ છે એનાથી ઉપર જવાનું છે. અને ક્યાં જવાનું છે, ભગવત ધામ, કે જ્યાં આગળ આ જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ જે છે એ આપણને સતાવતું જ નથી, ત્યાં જન્મ જ નથી, તો એના પછીની આ 4 વ્યાધિઓ છે, 4 પ્રોબ્લેમ છે, એ આવતા જ નથી, બરાબર. પછી છે વૈરાગ્ય, હે ને. વૈરાગ્ય એટલે એવું નહીં કે ભાઈ આપણે ઘર બાર બધું છોડી દેવાનું. વૈરાગ્ય એટલે કે કેવું, કે જે વગર કામની વસ્તુઓ છે ને એનાથી દૂરી બનાવી દેવી. જેમ કે અત્યારે તમે લોકો છો, તમે લોકોએ શું કર્યું કે આ રોજ 8 વાગે બેસીને સિરિયલ જોતા હતા, બાજુના લોકો સાથે બેસીને આપણે પંચાયત કરતા હતા, એ બધું છોડી દીધું. એનાથી વૈરાગ્ય, ના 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 ભાઈ, આ બધું અમને ના ગમે, આ મારા કામનું નથી, એટલે એ છોડીને આપણે ભગવત કથામાં આવી ગયા, બરાબર. તો એ વૈરાગ્ય છે. પછી શું છે કે
અન્ય વસ્તુઓની મમતાઓમાંથી મુક્તિ, બરાબર, કે મમતામાંથી મુક્તિ કીધું છે, એવું નથી કે વસ્તુઓથી મુક્તિ કરી દેવાની છે, બરાબર. મમતા આપણી જે આસક્તિ છે એ આસક્તિ છોડવાની છે, અને એ આસક્તિને આપણે ક્યાં લગાડવાની છે? ભક્તિમાં લગાડવાની છે. પછી મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિ ભાવ, બરાબર, ભગવાનના પ્રત્યે નિરંતર, હે ને, જ્યારે સવારે ઉઠે છે ત્યારથી રાત્રે સૂવે ત્યાં સુધીમાં એને માત્ર ને માત્ર ભગવાનનું સ્મરણ, અને જેટલા પણ એ કઈ કાર્ય કરે છે એ કાર્યના અંદર કોણ હોય છે? એમના ભગવાન હોય છે. તો એકાંતવાસની ઈચ્છા, એકાંતવાસની ઈચ્છા શું? એટલે આપણે શું કહે, હિમાલયમાં જઈને બેસી જવાનું કે જંગલમાં જઈને બેસી જવાનું માળા કરવાની નહીં. એકાંતવાસની ઈચ્છા એટલે કે મારે જે ભક્તિ માટે અનુકૂળ વ્યક્તિઓ નથી, ભક્તિ માટે અનુકૂળ જે કાંઈ પણ વાતાવરણ છે એનાથી દૂર જઈને જે ભક્તિ શું કહેવાય, ભક્તિ માટે અનુકૂળ છે, સાનુકૂળ જે વાતાવરણ છે ત્યાં આગળ જવું, બરાબર ને. કે પહેલા મને ગોવા ફરવા જવાનો બહુ શોખ હતો, પરંતુ હવે મને વૃંદાવન જવાનો શોખ છે, તો ગોવાથી મને વૈરાગ્ય આવી ગયું, બરાબર ને. ત્યાંથી મતલબ કે એકાંતવાસ, એકાંતવાસની ઈચ્છા એટલે કે મને ભક્તોનો સંગ ગમે છે, બરાબર ને. જે પેલા ફ્રેન્ડ લોકો છે એ લોકોનો સંગ મને ગમતો નથી, કે જે લોકોને ગોવા ને મનાલી જવું ગમે છે, બરાબર ને. તો એ છે એકાંતવાસની ઈચ્છા, કે ભક્તોના સંઘમાં રહીને ભક્તિ કરવાની ઈચ્છા છે, બરાબર. પછી સામાન્ય જન સમૂહથી અલિપ્ત રહેવું, કે જે લોકો ભૌતિક કાર્યોથી લિપ્ત છે એ લોકોથી અલિપ્ત રહેવું, એ લોકોથી દૂર રહેવું. પછી આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર. આત્મ સાક્ષાત્કાર શું છે? કે ભાઈ હું શરીર નથી ને હું આત્મા છું, ને મારી આત્માનું કામ છે ભગવાનની ભક્તિ કરવાનું, ભગવાનની સેવા કરવાનું, એ છે આત્મ સાક્ષાત્કાર. આ વસ્તુ ખબર પડી જાય કે ભગવાન કોણ છે, હું કોણ છું, અને મારું કામ શું છે, તો એ શું થઈ ગયું? આપણું આત્મ સાક્ષાત્કાર. તો અહીંયા ગાડી શું કહે છે? કે આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર, કે કેમ મહત્વનું છે, બરાબર. એ જ્યારે આપણે સ્વીકારી લઈએ ત્યારે આપણે ભક્તિમાં આગળ વધી શકીએ છીએ. તો જ્યારે આપણી પાસે જ્ઞાન હોય છે ત્યારે આ બધા લક્ષણો છે આપણાના અંદર ડેવલપ થાય છે. પરબ્રહ્મની તાત્વિક શોધ, કે ભગવાન કોણ છે એ બધું આપણે આગળ શું કહેવાય, વધારે ડિટેલમાં જાણવાની ઈચ્છા આપણને થાય. તો ભગવાન કહે છે કે આ બધા જે લક્ષણો જેના અંદર હોય ને, તો એને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું, ભગવાન કહે છે. તો આપણે પણ વિચારવું જોઈએ કે આટલા બધા ગુણ જો આપણામાં છે, જો નથી તો આપણે શું કરવાનું છે? એને ડેવલપ કરવાના છે, બરાબર. તો જ આપણને ખબર પડશે કે આપણને ખરેખરું જ્ઞાન છે, બરાબર. તો અત્યારના જે આ 6 જે અધ્યાય છે એ 6 અધ્યાયને આપણે જાણીને શું ડેવલપ કરવાનું છે? આ વાળા લક્ષણો ડેવલપ કરવાના છે, કે જે ભક્તિ માટે અનુકૂળ છે, બરાબર. અને આના સિવાય જે કાંઈ છે એ શું છે? અજ્ઞાન છે. તો હવે હું જ્ઞેય વિશે કહીશ, કે જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે, તે આ ભૌતિક જગતના કાર્યકારણથી પરે છે, બરાબર. જ્ઞેય એટલે કોણ છે? ભગવાન પોતે. કે તો પરમાત્મા એ સર્વ ઇન્દ્રિયોના આદિ સ્ત્રોત છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનારા હોવા છતાં અનાશક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણેથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે, બરાબર. તો જ્ઞેયની વાત અહીંયા આગળ થાય છે. તો જ્ઞેય એટલે કોણ? એ ભગવાન છે, બરાબર. તો ભગવાન વિશેની વાતો આપણે અધ્યાય 7 થી કરતા આવ્યા છીએ, બરાબર ને. 7મા અધ્યાયથી આપણે ગઈકાલે 12મા અધ્યાય સુધી આપણે કર્યું, બરાબર. ભગવાનની ચર્ચા કરી. તો જ્ઞેય શું છે? એ છે ભગવાન. આ બધી જ વસ્તુ કરીને સમજવાનું શું છે? ભગવાન વિશે, બરાબર. કેમ? કારણ કે સર્વ જીવોના પાલનહાર છે, અને કેવું છે? બધી જ વસ્તુથી અનાસક્ત છે. બધું એમનું છે, પરંતુ એનાથી એ કેવા? અનાસક્ત છે, બરાબર. અને ભૌતિક પ્રકૃતિના એ સ્વામી છે. તો હવે પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે, બરાબર. ભગવાન આપણને શું કહેવાય? અચિંત્ય ભેદાભેદ જેવું છે, હે ને. કે ભગવાન સૌથી આપણી નજીક પણ છે, એટલે કે દરેક જીવના હૃદયમાં ભગવાન છે, અને આપણાથી દૂર પણ છે. બધું જ વસ્તુ ભગવાને અહીંયા ગાડી પોતે સર્જન કર્યું છે, પરંતુ ભગવાનને આ દરેક વસ્તુ પ્રત્યે આસક્તિ નથી. એ હંમેશા એમનાથી અલિપ્ત રહે છે, એટલે દૂર પણ છે અને બધાથી નજીક પણ છે. સૂક્ષ્મથી સૂક્ષ્મ છે, બરાબર. અને જો વિશાળમાં વિશાળ પણ ભગવાન જ છે. તો પરમાત્માની પ્રકૃતિ કેમ વિરોધાભાસી છે, બરાબર, એ આપણે જોઈએ. તો તેઓ સર્વ પ્રકાશમાન વસ્તુઓના પ્રકાશના સ્ત્રોત છે. તેઓ ભૌતિક અંધકારથી પરે છે અને અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે, અને જ્ઞાનના લક્ષ્ય છે. તેઓ સૌના હૃદયમાં સ્થિત છે, બરાબર. પરમાત્માની અહીંયા ઘડી વાત થઈ છે. તો જ્ઞાન પણ એ છે, જ્ઞાનના વિષય એટલે કે જ્ઞેય પણ એ છે, બરાબર. જ્ઞાનનું લક્ષ્ય જ્ઞેય એ પણ કોણ છે? ભગવાન જ છે. સૌના હૃદયમાં સ્થિત છે, એ છે પરમાત્મા, બરાબર.
પછી આ પ્રમાણે મેં કાર્યક્ષેત્ર એટલે કે શરીર, જ્ઞાન તથા જ્ઞેયનું સંક્ષિપ્તમાં વર્ણન કર્યું છે. આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે. એ રીતે મારા ભાવ એટલે કે મારા સ્વરૂપને પામે છે. હવે અહીંયા આગળ ભગવાને આપણને કીધું, પ્રકૃતિ વિશે કીધું, બરાબર, જીવ વિશે કીધું, હે ને, પછી પુરુષ જે છે એના વિશે કીધું, ક્ષેત્ર, ક્ષેત્રજ્ઞ, હે ને, અને જ્ઞાન અને જ્ઞેય વિશે પણ ભગવાને આપણને કહી દીધું. પરંતુ અહીંયા આગળ ભગવાન શું કહે છે કે આને કોણ સમજી શકે છે? કે જે મારા ભક્ત છે તે જ સમજી શકે છે, એના સિવાય આને કોઈ સમજી શકતું નથી. પછી આ બે પક્ષીઓનું અવલોકન કરો અને તેનો તફાવત શું છે. ચાલો, તમારે મને કહેવાનું છે શું જોવાય છે આમાં, તમને શું તફાવત છે આમાં? બોલો બોલો. કરો અનમ્યુટ માઇક, વેલુભા પ્રભુજી. નથી થતું? હિરલ માતાજી બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. અહીંયા બે પક્ષીઓ છે અને એક પક્ષી છે એમાં ભગવાન દર્શાવેલા છે, મતલબ કે આપણી અંદર રહેલા આત્મા જે સતત ભગવાનનું ચિંતન કરી રહ્યો છે. અને બીજો છે એ આપણે છીએ, જે આપણે ભૌતિક પ્રકૃતિમાં જોડાઈ અને આપણી ઇન્દ્રિયોની તૃપ્તિ માટે કરી રહ્યા છીએ. એટલે એ ફળ તોડી રહ્યો છે પોતાના માટે. કૃષ્ણ. માતાજી, એક પક્ષી છે એ ફળ ખાઈ રહ્યું છે અને બીજું પક્ષી એ જોઈ રહ્યું છે, બરાબર છે? એટલે એમ કહેવા માંગે છે કે આપણે મનુષ્ય છે એ જે ફળ ખાઈ રહ્યો છે આપણે પેલું પરમાત્મા છે, એટલે એ હુકમ કરે એ પ્રમાણે આપણે એને અનુકૂળ થઈને રહેવું પડે છે, એવું કહેવા માંગે છે. ઓકે, થેન્ક યુ. ઉપદ્રષ્ટા અને અનુમંતા, એવી રીતનું. ઉપદ્રષ્ટા અને અનુમંતા, અનુમંતા. તો અહીંયા ગાડી ભગવાન આપણા દરેકના હૃદયના અંદર પરમાત્મા તરીકે વાસે છે, બરાબર? એમનો વાસ છે ત્યાં આગળ. અને બે રીતે કાર્ય કરે છે, એક ઉપદ્રષ્ટા અને બીજું છે અનુમંતા. એટલે કે આપણે જે કાંઈ પણ કાર્ય કરીએ છીએ એના આપણું દેખરેખ પણ ભગવાન રાખે છે, બરાબર? એટલે કે ઉપદ્રષ્ટા છે. અને બીજું છે અનુમંતા, એને અનુમતિ આપનાર પણ કોણ છે? ભગવાન છે. મતલબ કે અત્યારે આપણે જે કાંઈ પણ કાર્ય કરવા માટે પ્રેરિત થઈએ છીએ એ કાર્યની પ્રેરણા આપણને કોણ આપે છે? એ પણ ભગવાન આપે છે, બરાબર ને? તો અહીંયા આગળ ભગવાન બે રીતે કાર્ય કરે છે, ઉપદ્રષ્ટા અને એક અનુમંતા. અનુમતિ આપે છે અને ઉપદ્રષ્ટા એટલે કે આપણા ઉપર દ્રષ્ટિ પણ રાખે છે, બરાબર? તો એવી જ રીતે પરમાત્મા દરેકના અંદર કાર્ય કરે છે. તો ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય ગણવા. બરાબર? શું કે છે કે આ ભૌતિક પ્રકૃતિ છે અને જીવો છે એ કેવા છે? અનાદિ છે. અને તેમના વિકાર, કે જે આ બધું યુઝ કરીને જે કાર્ય કરે છે એ છે વિકાર, બરાબર? એના ગુણો છે એ કેવા છે? પ્રકૃતિજન્ય છે. એટલે કે આપણે અહીંયા ગાડી જે કાંઈ પણ કાર્ય કરીએ છીએ એ બધા શેના દ્વારા થાય છે? પ્રકૃતિજન્ય. આપણે આગળના અધ્યાયોના અંદર આવશે કે પ્રકૃતિ દ્વારા આપણને મળેલા જે 3 ગુણો છે એ 3 ગુણોના અંડરમાં આપણે આ બધું જે કાર્ય કરીએ છીએ એ બધું અહીંયા છે. એટલે શું છે? એ પ્રકૃતિજન્ય છે, બરાબર? અને આ પ્રકૃતિ અને જીવ કેવા છે? અનાદિ છે. પરંતુ એ કે આપણે જે કાંઈ પણ કાર્ય કરીએ છીએ, બરાબર ને, તો એ કાર્ય નષ્ટ થશે, પરંતુ આપણો આ જીવ જે છે એ કેવો છે? એવો જ રહેશે, બરાબર? એ તો સનાતન છે. તો 84 લાખ યોનિઓ તરફ દોરી જવા માટે સંઘની ભૂમિકા શું છે? તો આપણે ગુજરાતીઓના અંદર પણ ઘણી બધી કહેવત છે ને, જેવો સંઘ તેવો રંગ, બરાબર ને? તો આપણે જેવી વસ્તુઓનું સંગ કરીશું એવું જ આપણું આગળનું ભવિષ્ય થશે. તો 84 લાખ યોનિઓના અંદર દોરી જવા માટે આપણે અત્યારે શું કરીએ છીએ? જો ભગવદ્ ગીતાના ક્લાસમાં નથી આવતા, જો આપણે ભાગવતમનું શ્રવણ નથી કરતા, માળા નથી કરતા, ભક્તિ નથી કરતા, તો આપણે ફરીથી આ 84 લાખ યોનિના અંદર આવવું જ પડશે, બરાબર ને? તો આપણે શું કરવું જોઈએ? એનાથી ઉપર જવા માટે, કે હવે મારે આ ચક્રમાં ફસાવવું નથી, તો એના માટે ઉપર જવા માટે આપણે ભક્તોનો સંગ કરવો પડશે, ભગવદ્ ગીતાના ક્લાસ જોઈન કરવા પડશે, ભાગવતમ કરવું પડશે, દાન કરવું પડશે, ભક્તિ કરવી પડશે, બરાબર? આ બધું, આસક્તિ છોડવી પડશે. આ બધું જ્યારે આપણે કરીશું ત્યારે આ 84 લાખ યોનિના જે જીવન મરણનું જે ચક્ર છે એમાંથી આપણે મુક્ત થઈશું. તો એના માટે ઇમ્પોર્ટન્ટ શું છે? આપણી આ સંગ, બરાબર ને? આપણને ખબર છે 18 દિવસના ક્લાસ ચાલે છે. 18 દિવસ સુધી તો આપણને બહુ સારું લાગતું હોય. આખા દિવસમાં ક્યાંક કશું કેવું થતું હોય તો ક્યાંક યાદ આવી જાય, ના, આવું તો આપણે તો ભગવાનની ભક્તિ કરવાની છે, આપણે ભોગ લગાડીને ખાવાનું છે. 18 દિવસ સુધી યાદ આવશે. 18 દિવસ જેવા પૂરા થશે ને એવું આપણે ફરીથી આપણું જેવું જીવન હતું ને એવું પાછું ચાલુ થઈ જશે,
બરાબર ને? એવું જ થાય છે ને આપણી સાથે. પછી બીજું કે આપણે જ્યાં સુધી ક્લાસમાં હોય છે ને તો ક્લાસમાં હોય છે ને ત્યાં સુધી આપણને એનો અસર ખબર પડે, પણ જેવા આપણે ક્લાસ બંધ કરી દઈએ કે 2 દિવસ જોઈન થયા, 3 દિવસ જોઈન થયા, વચ્ચે સ્કીપ કરી દીધું, બરાબર ને, તો એ બધી જ વસ્તુ કેવું થતું જાય, સ્કીપ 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 સ્કીપ. બરાબર, આપણે બધું જ આપણું આખું ટોટલી આપણું જીવન જે છે કેવું થઈ જાય છે, ભૌતિક થઈ જાય છે. અને એ વખતે આપણે શું કરી રહ્યા છે, 84 લાખ યોનિમાં જવા માટેના કાર્ય કરી રહ્યા છે. અને અત્યારે જે કરી રહ્યા છે, શું કરીએ છીએ, આ 84 લાખ યોનિથી દૂર જવા માટેનું કાર્ય કરી રહ્યા છે. આ ચક્રથી બહાર નીકળવાનું કાર્ય કરી રહ્યા છે. બરાબર, તો સંઘ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ભક્તોનો સંઘ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. પછી પ્રકૃતિ એ સર્વભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે, અને જીવ આ જગતમાંના વિવિધ સુખ તથા દુઃખ ભોગવવાનું કારણ કહેવાય છે. બરાબર, કે જે આપણે આ પ્રકૃતિને આધીન આપણે જે 3 ગુણો છે એ પ્રમાણે આપણે જે કાર્ય કરીએ છીએ, તો અલ્ટિમેટલી જે આ કાર્ય કરીએ છીએ, બરાબર ને, એનું કારણ કોણ છે? ભૌતિક પ્રકૃતિ છે. બરાબર, અને આ જે સુખ દુઃખ જે ભોગવે છે એ કોણ છે? જીવ છે. કેમ? કારણ કે એનું સોફ્ટવેર તો એની સાથે જ છે ને. આ શરીર મને મળ્યું છે તો શેના માટે? કે મારો જે લાસ્ટ બર્થ હતો એનું સોફ્ટવેર અહીંયા ગાડી ઇન્સ્ટોલ થયું છે એટલા માટે ને. કૂતરાનો મને જન્મ મળે છે તો એ કૂતરાનો જન્મ, એ શરીર મને શું કામ મળે છે? કારણ કે એના પ્રીવિયસ બર્થના અંદર મેં કૂતરા જેવું કામ કરે છે એવી ઈચ્છાઓ મેં રાખી હશે, ને એ સોફ્ટવેર એ જ જીવના સાથે ગયું ત્યારે એને કૂતરાનું નવું શરીર મળ્યું ને. બરાબર ને? તો એવી જ રીતે છે અહીંયા ગાડી જીવ જે છે એ કર્મ સુખ દુઃખ ભોગવે છે, અને આ ભૌતિક પ્રકૃતિના કારણે આ બધા કાર્ય થાય છે. બરાબર, તો અહીંયા ગાડી આપણને એક સરસ મજાનું એક પિક્ચર આપ્યું છે. એ પિક્ચરના અંદર એક વ્યક્તિ છે, બરાબર, કે જે આપણને દર્શાવે છે ભૌતિક પ્રકૃતિના અંદર આપણે, હે ને, કે જે શું કહેવાય, ડાળ પકડીને ઉપર ઊભું છે, ઉપર શું કહેવાય, મધમાખીનો સરસ મજાનો પૂડો છે, મધમાખી એને કરડે છે પરંતુ ઉપરથી મધ ટપકે છે, તો એને મધ ચાટવામાં ખૂબ ઇન્ટરેસ્ટ છે. બરાબર, અને એક સાથે જે અહીંયા ડાળ જે એને પકડી રાખી છે ને, એ ડાળના અંદર 2 ઉંદર દેખાય છે, એક સફેદ ને એક કાળો. તો એક દિવસ સૂચવે છે સફેદ ઉંદર, ને પેલો છે રાત સૂચવે છે. તો એ લોકો હંમેશા શું કરે છે? સમય, બરાબર, કાળનો નિર્દેશ કરે છે. તો એ લોકો હંમેશા એ ડાળને કોતરે છે. બરાબર, તો દિવસ પણ જાય છે, રાતે જાય છે, દિવસો જતા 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 જાય છે, તો એક દિવસ તો એ ડાળ તૂટવાની છે. બરાબર, અહીંયા ગાડી નીચે કૂવો છે, બહુ ઊંડો છે, અને એના અંદર સાપ છે, એકદમ ઝેરીલા સાપ છે. બરાબર, અને જે આ બીજું જે છે હાથી જે છે, એ ઝાડના થડને પકડીને શું કરે છે? એને તોડવાની ટ્રાય કરી રહ્યું છે. તો એક દિવસ ક્યાંક તો હાથી જીતી જશે, જો ઝાડ તૂટી જશે તો માણસ નીચે પડશે, પછી આ ડાળી તૂટી જશે, એટલે કે જે ઉંદર જે છે, કાળ પૂરો થશે, સમય પૂરો થશે, તોય ડાળી નીચે તૂટી જશે. પછી માણસના હાથ જે છે પકડીને ઊભો છે, એ થાકી જશે તોય નીચે પડી જશે. ઉપર જે મધમાખીઓ છે એ પણ એને દંશ મારે છે. બરાબર, તો એનાથી કંટાળીને નીચે પડી જશે. પરંતુ અહીંયા ગાડી એક સાઈડમાં ભગવાન આવીને કહે છે કે બેટા તું આવી જા મારી પાસે. તો આટલા બધા દુઃખ શા માટે ભોગવે છે? આવી જા મારી પાસે. પરંતુ અહીંયા ગાડી આપણે છે કે મધ ચાટવાના અંદર એટલા મશગુલ છીએ કે આટલી બધી વસ્તુઓ આપણને જોવાતી જ નથી. કેટલા વર્ષો આપણા, કેટલી બધી બર્થડે આપણી જતી રહે ને, બર્થડે નું સેલિબ્રેશન આપણે કરીએ છીએ. બરાબર ને? હેપી બર્થડે કરીને કેટલા ખુશ થઈએ છીએ આપણે. કેમ? કારણ કે ભાઈ મારો જન્મ દિવસ આવ્યો. પરંતુ આપણે એવું ક્યારેય ન વિચાર્યું કે આટલા જન્મ દિવસ મારા જતા રહ્યા, તો આટલા વર્ષોના અંદર મેં ખરેખર મુક્તિ માટે શું કર્યું? ખરેખર મારી આત્માને જે જોઈએ છે, આત્માના ખોરાક માટે મેં શું કર્યું? બરાબર ને? શું મેં એ પ્રકારની ભક્તિ કરી, મેં દાન કરી, મારી આસક્તિ ઓછી થઈ, મેં જાપ કર્યા, મેં ભગવાનની ભક્તિ કરી? એવું કશું જ આપણને નથી થતું. પરંતુ આપણે શું કરીએ? બર્થડે આવે એટલે પાર્ટી કરવા જઈએ. બરાબર, પાર્ટી એટલે તો આપણને અત્યારના યંગસ્ટર્સની પાર્ટી તો ખબર છે ને, અડધી રાત સુધી મૂવીઝની હોય ને, ન ખાવાની વસ્તુઓ ખાતા હોય ને, પીતા હોય ને, એ બધું. બરાબર, તો વધારે ને વધારે નર્કના અંદર ઘસવાની પ્રવૃત્તિઓ કરતા હોય છે. બરાબર ને? તો આપણે પણ અહીંયા ગાડી એ જ અહીંયા સૂચન કરે છે કે આપણે પણ આવા જ છે. તો આપણે શું કરવું જોઈએ? બોલો, તમે મને જવાબ આપો. આપણે શું કરવું જોઈએ? મધ ચાટવું જોઈએ કે ભગવાન પાસે જવું જોઈએ? પેલો ઉપર ભગવાન બોલાવે છે છતાંય બુદ્ધિ નથી ચાલતી. ભગવાન પાસે જવું જોઈએ. ભગવાન પાસે જવું જોઈએ ને, પણ બધા તો એવું કે છે કે આ તો ઉંમર છે ભગવાન પાસે જવાની, તો કેવી રીતે જવાય? ભક્તિ કરવા માટે કોઈ ઉંમરની બાધા નથી હોતી. ભક્તિ કરવી જ જોઈએ અને ભગવાનને પ્રાપ્ત કરવા જોઈએ.
બરાબર, ભગવાનને પ્રાપ્ત કરવા જોઈએ. પરંતુ હવે તમે પ્રેક્ટિકલ વિચારો, કોઈક જગ્યાએ આવી રીતે બે હાથ પકડીને આપણે લટકતા હોય ને નીચે કૂવો હોય, બરાબર, આપણી બાજુમાં કોઈક આપણાને હાથ આપતું હોય, પરંતુ એક હાથમાં આપણને વધારે જોર ના હોય, પરંતુ આપણને એટલો ડર લાગતો હોય તો આપણે એક હાથ પણ છોડી શકવાના. બોલો, પ્રેક્ટિકલ વિચારો, આપણે છોડી શકીએ? ના છોડી શકાય. ના છોડી શકાય, ના છોડી શકાય ને. બહુ જ મોટી શું કહેવાય બહુમાળી બિલ્ડિંગ હોય, બરાબર ને, 50 કે 100 માળની બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગ પરથી શું કહેવાય તમે લોકો આવી રીતે કોઈક જગ્યાએ લટકી ગયા છો, અને બીજી બાજુ ત્યાં ગાડી ઉભા છે બારીમાં એક ભાઈ, અને એવું કહે છે કે તમે મને તમારો હાથ આપી દો, તો આપણે ડર ના મારીએ શું એક હાથ પણ છોડીશું? એને આપીશું, છોડીને એ હાથ આપીશું? એટલી મહેનત કરીશું આપણે? બોલો, હા, કરશે કોઈ? માતાજીની હિંમત એ થઈ. લાઈટ બચવા જેવું લાગતું હોય તો પછી હાથ આપવો જોઈએ. એ ભગવાનનો હાથ હોય તો એ બરાબર છે. ભગવાન બિચારો હાથ પોરો કરીને બોલાવે છે, પણ આપણી બુદ્ધિ ચાલતી નથી. આપણે જીવનમાં રચ્યા પચ્યા રહીએ છીએ, બરાબર. ઉપરથી પાછો મત પડે છે, એમાં વધારે. હા, એમાં એટલે સ્વાદ એ વધારે. બરાબર છે કે આપણે જીવનમાં રચ્યા પચ્યા રહીએ છીએ, પરંતુ પ્રેક્ટિકલ વસ્તુની હું વાત કરું છું કે આપણે લટકેલા છીએ ને આપણને કોઈક હાથ આપણો માંગે છે કે તું તારો હાથ આપી દે, હું તને બચાવી લઈશ. તો એ વખતે આપણે શું આપણો એક હાથ છોડીને એને આપીએ છીએ, કે આપણે ખાલી જે જ્યાં લટક્યા છીએ ત્યાં આપણે ડર ના મારીએ ત્યાં જ ઊભા છીએ? હિરલ માતાજી શું કહો છો? બોલો. માતાજી, એના માટે ભગવાન પર સંપૂર્ણ શરણાગતિ અને વિશ્વાસ હોવો જોઈએ, તો છોડી શકીએ. હરી બોલ. બરાબર. તો અહીંયા ગાડી એના માટે શું કરવું પડે? ભગવાન ઉપર શ્રદ્ધા રાખવી પડે, કે ભલે ને ગમે એટલી મોટી બહુમાળી કેમ નથી, મારા હાથ થાકી ગયા ને ભલે ને, પણ એને મને કીધું છે ને તારો હાથ આપી દે, તો ભલે ને હું શું કહે હાથ મારો ડર છે ને એ પણ જતો રહેશે. એ હું એકવાર આપી દઈશ ને તો એ મને પકડી જ લેશે. બરાબર. આપણે આટલી ભગવદ્ ગીતા અહીંયા ગાડી સુધી આપણે જાણ્યું છે ને, તો ભગવાને 12મા અધ્યાયમાં એ પણ કહી દીધું કે ભાઈ આ ભવસાગરમાંથી હું તને તારીશ જો તું મારી ભક્તિ કરીશ તો. બરાબર ને. પરંતુ ભક્તિ કરવી, હે ને, અને ભવસાગરમાંથી જવું એ કેવી રીતે પોસિબલ છે? જ્યારે આપણને ભગવાનમાં શ્રદ્ધા હશે. આપણો ભક્તિ યોગનો જે 6 અધ્યાય ચાલુ થાય છે એના અંદર સૌથી પહેલું ઇમ્પોર્ટન્ટ લક્ષણ એટલે આપણી શ્રદ્ધા. ભગવાનના અંદર જો શ્રદ્ધા, સંપૂર્ણ શરણાગતિ હશે તો આપણે એક હાથ શું બે હાથ પણ છોડીને ભગવાનને આપી દઈશું. બરાબર ને. એ પ્રકારની ભક્તિ આપણે કરવાની છે. આપણે ડરવાનું નથી, બરાબર ને. ભલે ને નીચે ગમે તેટલા ઝેરી સાપ હોય ને આજુબાજુ કાંઈ પણ હોય, પરંતુ આપણે ટોટલ શરણાગતિ સાથે શ્રદ્ધાપૂર્વક આપણે એ બંને હાથ, એક હાથ, ભગવાન તો કે છે તારો એક હાથ તો આપી દે મને, ભગવાન આખે આખા આવી જશે. બરાબર ને. ભગવાન અહીંયા આગળ એક બાજુ છે, શું એમની માટે પોસિબલ નથી કે આપણને આખા નીચે આવીને જેલી લે? એવી આપણી બુદ્ધિ ના ચાલે. ભગવાન તો બધું જ કરી શકે ને, બરાબર ને. તો આપણને કેમ એવો વિશ્વાસ ભગવાન પર નથી કે ભગવાન મને બચાવી લેશે? તો એ પ્રકારની શ્રદ્ધા આપણે ભગવાન માટે કેળવવી જોઈએ. પછી આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એ રીતે તે વિભિન્ન યોનિમાં ઇષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. જે નેક્સ્ટ આપણા અધ્યાય આવશે આના ઉપર આવશે, બરાબર ને. 3 ગુણો અને 3 ગુણો પ્રકારે આપણે કઈ રીતે કઈ યોનિમાં આપણે કયા પ્રકારે કયા લોકમાં જઈએ છીએ તે, બરાબર ને. તો પરમાત્મા ક્યાં રહે છે અને કઈ બે વસ્તુ કરે છે? તો દરેક જીવના હૃદયમાં રહે છે અને 2 કામ કરે છે, ઉપદ્રષ્ટા અને અનુમંતા તરીકે. છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે. તેમને પરમાત્મા કહેવાય છે, જેની ડિસ્કશન આપણે આગળ કરી દીધી, ઉપદ્રષ્ટા અને અનુમંતા. તો જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની અંતરક્રિયા અને સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે, તે નિશ્ચિત મુકામ પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તોય અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. ભલે આપણે ગમે તેટલા પાપ કર્યા છે, આગળના જન્મોના અંદર ભલે ને કંઈ પણ કર્યું છે, આપણા સોફ્ટવેરના અંદર એ ભલે ને ભરેલું છે, પરંતુ જ્યારે આપણે આ વસ્તુ જાણી લઈશું, બરાબર, જીવ કોણ છે, પ્રકૃતિ કોણ છે, ભગવાન કોણ છે, એ વિશે આપણે જ્યારે જાણી લઈશું ને એના ઉપર કાર્ય કરવા જઈશું તો આપણો પુનર્જન્મ થશે
નહીં. બરાબર. તો કેટલાક મનુષ્યો પરમાત્માને ધ્યાન દ્વારા પોતાની અંદર જુએ છે, કેટલાક જ્ઞાનોપાર્જન દ્વારા અને વળી બીજા નિષ્કામ કર્મ દ્વારા જુએ છે. બરાબર, જે આગળ આપણે જોઈ ગયા હે ને, કે નિષ્કામ કર્મ કરીએ પછી જ્ઞાન ને આ બધું હે ને, તો એ બધી જ વસ્તુ અલ્ટિમેટલી આપણે ભક્તિ તરફ આગળ લઈ જાય છે. વળી એવા લોકો છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી, પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરીને તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. બરાબર. તો અહીંયા ગાડી કોણ છે? અધિકારી પુરુષ. બરાબર ને. તો એ કેવા છે? આપણા સંપ્રદાયના અંદર આવતા આપણા જે પણ આચાર્યો છે એમના પાસેથી જ્ઞાન મેળવવું એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કેમ? કારણ કે આપણે જ્ઞાનોપાર્જન કરી શકવાના નથી, આપણે ધ્યાન યોગ કરી શકવાના નથી. બરાબર ને. એના માટે આપણે શું કરવું પડશે? એવા અધિકારી પુરુષ પાસેથી શરણાગત થઈને આપણે જ્યારે જ્ઞાન મેળવીશું અને એ પ્રમાણે આપણે જ્યારે ભક્તિ કરીશું, સાધના કરીશું, તો આપણે નક્કી આ જન્મ મૃત્યુના માર્ગને પાર કરી શકીશું. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કાંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર તથા ક્ષેત્રજ્ઞના સંયોગ માત્ર છે. તો અહીંયા આગળ આપણે જે કાંઈ પણ અત્યારે જોઈ રહ્યા છે એ બીજું કાંઈ જ નથી, પરંતુ શું છે? ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, એટલે કે આ શરીર અને આ જીવ જે છે એ બધી જ વસ્તુ તેના ખાલી શું છે? એનો સંયોગ માત્ર છે. બરાબર, બીજું કાંઈ જ નથી. તો જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલો જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. બરાબર, કે જે શુદ્ધ પુરુષ છે, શુદ્ધ ભક્ત છે, એ દરેકના હૃદયમાં ભગવાનને જુએ છે અને ક્યારેય કશું નાશ પામતા નથી. એ જ મતલબ વાસ્તવમાં સત્ય શું છે? કે દરેકના હૃદયમાં ભગવાન છે. પછી જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી, એ રીતે તે દિવ્ય ગતિને પ્રાપ્ત કરે છે. બરાબર. દરેકના અંદર જીવની અનુભૂતિ કરે, મતલબ દરેક જીવના અંદર ભગવાનની અનુભૂતિ કરે છે, એટલે પછી ફરીથી પાછો નીચે પડતો નથી. એનું જ્ઞાન તો ત્યાં આગળ ભગવાનમાં સ્થિર છે અને એ રીતે શું છે? દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. દિવ્ય એટલે ભગવાનના દિવ્ય લોકમાં ગતિ પ્રાપ્ત કરે છે, આ ભૌતિક જગતમાં નહીં. ઓકે. તો જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે, તેમજ એમ પણ જુએ છે કે આ આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્યને જુએ છે. બરાબર. શું છે? કે આ જેટલી પણ પ્રવૃત્તિઓ છે એ કેવી છે? દેહ દ્વારા કરવામાં આવે છે અને આત્મા તો એ કશું જ કરતો નથી. તો આપણે પણ એ જાણવું જોઈએ કે આપણે જે કાંઈ પણ કર્મ કરી રહ્યા છે શેના લીધે કરી રહ્યા છે? આપણે આ દેહાત્મ ભાવને કારણે કરી રહ્યા છે, આ દેહ ભૌતિક પ્રકૃતિના કારણે કરી રહ્યા છે. બરાબર. પરંતુ આપણો આત્મા તો બિચારો, એનું તો આ કામ જ નથી. કેમ? કારણ કે એને તો આ કશું આવડતું જ નથી, એને તો માત્ર ને માત્ર ભગવાનની ભક્તિ કરતા આવડે છે. તો આપણે આ સત્યને જાણવું જોઈએ. અને બીજું કે આપણા શરીરનો, બરાબર, જે માલિક છે, જે જાણનારો જે છે એને આપણે એક્ટિવ કરવો પડશે, એને આપણે એનો ખોરાક આપવો પડશે. તો આ વાક્યને કેવી રીતે સમજશો? કે આપણે પોતે કંઈ કરી શકતા નથી. બરાબર, જેનું ડિસ્કશન અત્યારે આપણે આગળ પણ કરી દીધું છે. તો આકાશ જો કે સર્વવ્યાપી છે, છતાં પોતાની સૂક્ષ્મ પ્રકૃતિના કારણે તે કોઈ પણ વસ્તુથી લિપ્ત થતું નથી. એવી જ રીતે બ્રહ્મ દ્રષ્ટિમાં સ્થિત આત્મા શરીરમાં અવસ્થિત હોવા છતાં શરીરથી લિપ્ત થતો નથી. બરાબર. આત્મા જે છે એને કાંઈ જ નથી આવડતું. એવું જ છે કે આ ભૌતિક પ્રકૃતિના ગુણોને કારણે બધું થાય છે, આત્મા પોતે કંઈ કરતો નથી. ઓકે. તો હે ભારત, જેવી રીતે એકલો સૂર્ય આ સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેવી રીતે શરીરમાં એ રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. તો આપણે શું કરવાની છે? ચેતનાને શુદ્ધ કરવાની છે. આગળ આપણે જોયા ચેતનાના તબક્કા. બરાબર. તો એ ચેતનાને આપણે ધીરે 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 શુદ્ધ કરીને ઉપર કરીશું, અપડેટ કરીશું. તો જેવી રીતે આ પ્રકાશથી અંધકાર દૂર થાય છે ને, એવી જ રીતે આપણી જે આત્મા જે છે ને, એની આ શુદ્ધ ચેતના, ભક્તિમય ચેતનાથી, આનંદમય ચેતનાથી એ બધું જ પ્રકાશિત કરી દેશે. તો જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેનો ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. બરાબર. પરમ ધ્યેય એટલે શું? મુક્તિ, ભગવાનને પ્રાપ્ત કરવું, ભગવાનની ભક્તિ કરવી. તો આ બધી વસ્તુ જ્યારે જાણી જઈએ, હા ને, અત્યારે આપણે જે કાંઈ પણ જોયું, શરીર અને શરીરના જ્ઞાતા કોણ છે, એ બધું આપણે જ્યારે જાણી લઈએ, જ્ઞાન પ્રાપ્ત કરીએ, ત્યારે પરમ ધ્યેયની પ્રાપ્તિ થાય છે, એટલે કે ભક્તિની પ્રાપ્તિ આપણને થાય છે.
બરાબર. તો આ કલયુગના અંદર શું છે? એક જ આપણા શરીરનો ખોરાક પણ એક છે અને ઉદ્ધાર પણ એક જ વસ્તુથી થાય છે. પરમ ધ્યેય પણ આપણને એક જ વસ્તુથી મળે છે. જે આપણા સોફ્ટવેરના અંદર જે ખરાબ વસ્તુઓ ભરેલી છે, સોફ્ટવેરને શુદ્ધિકરણ, બરાબર, એને ડિલીટ કરવા માટે અંદર કંઈક તો ઇન્સ્ટોલ કરવું પડશે ને. તો ઇન્સ્ટોલેશન એટલે શું? બરાબર ને, એ ઇન્સ્ટોલેશન એટલે કે ભગવાનનું નામ, હરિનામ. શું છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એના સિવાય બીજો કોઈ જ રસ્તો નથી. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કે શ્રીલા પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય, શ્રીલા ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે.